હા, હજુ 8 નહીં વાગ્યા ને એટલે. હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. આજે આપણે બધા મળી રહ્યા છીએ 39મી બેચ લેવલ 1 અને અધ્યાય 3 ચર્ચા કરવા માટે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. જયેન્દ્ર મેવાડાજી, આરતીજી, શિલ્પાજી, અમિત વોહરાજી, હરે કૃષ્ણ પ્રભુજી. ઉર્મિલા સાધુજી, ભાવનાજી, અલ્પા વિક્રમ ગોર માતાજી, જસુબેન હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ અમિતજી, વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે. જો તમે આપણે 2 અધ્યાય કમ્પ્લીટ કરી લીધા છે. પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ અને બીજો અધ્યાય ગીતાનો સાર. અને આજે આપણે હરે કૃષ્ણ નીલમજી, વેલકમ. પ્રતિમા શાહજી, વેલકમ. માતાજી, ભાવના પટેલજી, વેલકમ. અને આજે આપણે 3જા અધ્યાયની ચર્ચાઓ કરવા જઈ રહ્યા છીએ. અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ અર્પણ કરીએ. ભગવાનને ખૂબ ખૂબ ભાવપૂર્વક વિનંતી કરીએ કે આ ભગવદ ગીતાનું જ્ઞાન અમને સમજાઈ જાય. તમને એમ થાય કે શું કામ ભગવાનને વિનંતી કરવાની જરૂર છે? આપણે વાંચી ના સમજી શકીએ? આપણે વાંચીશું, પ્રેક્ટિસ કરીશું, રોજે નહીં આવડે તો લખીને પ્રેક્ટિસ કરીશું અને હું ભગવદ ગીતા સમજી જઈશ. ઇઝ ઇટ પોસિબલ? આ આધ્યાત્મિક જ્ઞાન છે. આની એ પદ્ધતિ નથી. આ આપણે બાયોલોજી, ફિઝિક્સ, મેથ્સ ભણવા નથી બેઠા કે ઘરે 10 વખત પ્રેક્ટિસ કરીશું ને તો આપને આવડી જશે. 50 વખત પ્રેક્ટિસ કરીશું તો પણ નહીં આવડે. કારણ કે જ્યાં સુધી ભગવાનની અને એમના ભક્તોની આપણા ઉપર કૃપા નહીં થાય ત્યાં સુધી. બરાબર. શ્રીમદ ભગવદ ગીતા 10મો અધ્યાય તમે વાંચો. 10મા અધ્યાયનો 8, 9, 10 અને 11 અને ચતુશ્લોકી ગીતા તરીકે કહેવામાં આવે છે. ચતુશ્લોકી ગીતામાં ભગવાન કહે છે કે દદામી બુદ્ધિ યોગમ. બુદ્ધિ યોગ તો હું આપીશ. તેસમેવા અનુકંપાર્થ. મારી અનુકંપા, મારી અહેતુકી કૃપાથી એવો બુદ્ધિ યોગ આપીશ ને ભગવદ ગીતાનું બધું જ્ઞાન છે સમજાઈ જશે. એટલા માટે આપણે ભગવાનની કૃપા, એમના ભક્તોની કૃપાની યાચનાઓ રોજ માટે કરીએ છીએ. બરાબર ને? શરૂઆત કરીશું ભગવાનને દંડવત પ્રણામ કરીને. ભગવાનના શુદ્ધ ભક્ત અર્જુનજી મહારાજના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના પરમ ભક્ત હિઝ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રી પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. એમના પ્રિય શિષ્ય જે પતાકા સ્વામીજી મહારાજ અને પરમ કૃપાળુ નામાનિષ્ઠદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ. ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદકમલમ. શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि હરિ પ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. હરે કૃષ્ણ કોર્સની પરમિશન નૈયા માતાજી અને હીર પટેલજી તમને આપેલી છે. અને આપણી સાથે આપણા એડમિન અને આપણા
યસ, અમરીશજી પણ જોડાઈ ચુક્યા છે. તમને પણ કોર્સની પરમિશન આપું છું પ્રભુ. જિગ્નેશ દરબારજી નથી આવ્યા. ચલો, તો શરૂઆત કરશું આજના અધ્યાયની. એની પહેલા એક નાનું એવું રિવિઝન છે. પેલો અધ્યાયમાં અર્જુનના યુદ્ધ ના કરવાના 5 કારણો કયા કયા છે? બોલી જાઓ શિલ્પા માતાજી. અર્જુનના યુદ્ધ ના કરવાના 5 કારણો. હરે કૃષ્ણ પ્રભુ. પ્રતિમા શાહજી બોલો. ચલો. હરે કૃષ્ણ પ્રભુ. સંભળાય છે? હા હા, હવે સંભળાય છે શિલ્પાજી, બોલો. કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણયતા. અનિર્ણયતા. હરી બોલ, ખૂબ સરસ. હવે બીજા અધ્યાયની અંદર આપણે ગઈકાલે 5 પ્રશ્નના જવાબ જોયા છે. તો પેલો પ્રશ્ન અર્જુનનો હતો દલીલ કે ભગવાન કરુણા, એની સામે ભગવાન શેનું જ્ઞાન આપે છે? આ પ્રશ્નનો જવાબ મને આપો. અવી ખારવાજી. અવીજી, કરુણાની સામે ભગવાન શું જ્ઞાન આપે છે? આપણે આત્મા છીએ. હરી બોલ. આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. તો ભગવાન 11 થી લઈને 30 શ્લોકનો ઉપયોગ કરે છે. ત્યાં આપણે એ પણ જાણ્યું કે આપણે ભગવાનમાં વિલીન થઈ શકતા નથી. ભગવાનની આઈડેન્ટિટી, આપણી આઈડેન્ટિટી જુદી જુદી છે, એ જોયું આપણે. ચિત્રકેતુ મહારાજની કથા પણ જોઈ. આપણે એ પણ જોયું કે હું કોણ છું. બરાબર ને? અને ભગવાન સરસ એક્ઝામ્પલ આપે છે, દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા. બરાબર ને? આપણે એક સરસ મજાનું એક્ઝામ્પલ લીધું હતું. નાના આપણે હતા તો આપણું પિક્ચર આપણે જોયું તો આપણે એમ કહીએ છીએ કે હું છું. પણ એ હું છું ખરેખર શરીર છે અત્યારે આપણું? એ નથી. એ વાળ નથી, એ આંખ નથી, એ કાન નથી, નાક નથી, ટોટલ ચેન્જ છે. તો એ હું છું એ કોણ છે? એ આત્મા છે. અર્જુનની બીજી દલીલ હતી કોઈ આનંદ નથી. એના માટે ભગવાન શું જવાબ આપે છે? રંજન પ્રજાપતિજી. અર્જુન એમ કે છે કે ભગવાન આમાં કોઈ આનંદ નથી. ભગવાનનો શું જવાબ છે બીજા અધ્યાયમાં? આપશો તમે જવાબ? ચિંતન પ્રભુ, ડેનિશાજી, જેનું નામ બોલવું એ લોકો અનમ્યુટ કરીને બોલી શકે છે. ડોક્ટર મેઘાજી, જેવું આવડે ને એવું બોલવાનું. એવું ચિંતા કરવાની જરૂર નથી આપણને કે ના નથી આવડતું, કોઈક મારા ઉપર હશે તો, મારું અપમાન થાય તો. એવું મનમાં નહીં રાખવાનું, જેવું આવડે. કોઈ આનંદ નથી નો જવાબ. યશપાલસિંહ જાડેજા બાપુ બોલો. કોઈ આનંદ નથી અર્જુન એમ કે છે, તો ભગવાન શું સમજાવે છે? હરે કૃષ્ણ પ્રભુ. મારો અવાજ બધાને આવે છે ને? હા પ્રભુ. હા પ્રભુજી. યસ પ્રભુ, થેન્ક યુ. ભક્તિ માતાજી, તમે કહેશો કોઈ આનંદ નથી નો જવાબ? હરે કૃષ્ણ સર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો બોલો. અર્જુન નહીં સર, આટલી. ચલો બોલો, કોઈક તો બોલી જાઓ જવાબ. ચલો ફટાફટ. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હું ને પામશે તો તને સ્વર્ગ મળશે અને જીતી જશે તો રાજ્ય મળશે, એમ કહે છે. હરી બોલ. થેન્ક યુ સો મચ રોશનીજી. ખૂબ સરસ જવાબ છે ભાઈ. તારા હાથમાં તો 2 હાથમાં લાડુ છે ભાઈ. જીતી જઈશ ને તો ચક્રવર્તી સમ્રાટ બનવાના છો તમે. અને જો હારી જઈશ ને મૃત્યુ પામીશ ને તો તને સ્વર્ગનું રાજ્ય મળશે. ભગવાન 31 થી લઈને 37 શ્લોકનો ઉપયોગ કરે છે અર્જુનને સમજાવવા માટે. ત્રીજું કારણ હતું કે ભગવાન પાપનો ભય. આ બધાને મારી નાખશું તો ભગવાન પાપ નહીં લાગે. શું જવાબ આપે છે અર્જુન? બોલો. ચલો, ભૂમિ જોશીજી. હરે કૃષ્ણ. બોલો. ચલો બોલો. કોણ બોલે છે જવાબ? હરે કૃષ્ણ. ભક્તિ પ્રવૃત્તિમાં કોઈ પાપ નથી એમ. હરે બોલ. ખૂબ સરસ. ભગવાન જવાબ આપે છે કે અર્જુન, ભક્તિમય સેવા, મારા આદેશનું પાલન કરવામાં જે કઈ કર્મ કરવામાં આવે એ એક કર્મ પાપથી પ્રભાવિત થતું નથી. એના માટે ભગવાન બીજા અધ્યાયના 33મો, 38 થી લઈને 53માં શ્લોકનો ઉપયોગ કરે છે. અને ભગવાન અલ્ટિમેટલી અર્જુનને સમજાવે છે કે અર્જુન, તું ક્ષત્રિય છો અને ક્ષત્રિયના ધર્મનું ન પાલન કરવાનું પાપ તને જરૂર લાગશે. બરાબર. અહીંયા ઘણા બધા ક્ષત્રિયો છે. બરાબર. તમે તમારા વડવાઓ જો. બરાબર ને? જ્યારે રાજા મહારાજાઓની આપણે વાત કરીએ, જ્યારે અધર્મીઓનો ત્રાસ વધે છે તો રાજા મહારાજાઓ છે, હાથમાં શસ્ત્ર લીધા છે ને, પછી એ મહારાણા પ્રતાપ હોય, બરાબર, કે પછી છત્રપતિ શિવાજી મહારાજ હોય, કેટલા બધા, બરાબર છે ને, ત્યારે જરૂર પડે ત્યારે જો એ જે તે સમયે એને આ ના કર્યું હોત તો
તો એને ઉલટાનું પાપ લાગે, કારણ કે ક્ષત્રિય ધર્મનું પાલન નથી કર્યું. ભગવાન એ સમજાવી રહ્યા છે. ચોથું અર્જુનનું કારણ હતું ભગવાન પરંપરાનો નાશ થઈ જશે તો. ભગવાન શું જવાબ આપે છે બોલો? પરંપરાનો નાશ થઈ જશે તો અર્જુનને અનશન ચિંતા છે. કરવા માટે હરે જરૂરી. કૃષ્ણ પ્રભુજી. ભગવાન એવું કે છે તું યુદ્ધ છોડીને જતો રહીશ તો નવી પરંપરા ઉભી કરીશ કે ભાઈ મુશ્કેલી આવે ત્યારે મેદાન છોડી દેવાનું. બોલ, ખૂબ સરસ. ભગવાન સમજાવી રહ્યા છે કે અર્જુન આદર્શ બનવું પડશે. પરંપરાની ચિંતા કરવાની જરૂર નથી. જે હેતુ નાના નાના કુવાઓથી સરે છે એ હેતુ જળાશયથી સરી જવાનો છે. યુધિષ્ઠિર મહારાજનું જયારે શાસન આવશે બધી પરંપરા પરફેક્ટ ઠીક કરી દેશે. તારે ચિંતા કરવાની જરૂર નથી. બીજા અધ્યાયના 45મો 46મો અને આજે ત્રીજા અધ્યાયનો 21મા શ્લોકમાં જવાબ આપશે. અને છેલ્લે અર્જુન બીજા અધ્યાયના 6થા શ્લોકમાં દલીલ છે કે ભગવાન શું કરવું ને શું નથી કરવું કાંઈ ખબર નથી, અનિર્ણિતા. આના આન્સરમાં ભગવાન શું તેને સમજાવી રહ્યા છે અનિર્ણિતા માટે? બોલો બોલો. મેં તમને ઘણા બધા ઉદાહરણ એક્ઝામ્પલ આપીને ગઈકાલે સમજાવ્યું. હરે વિવાન કૃષ્ણ. દવેજી, વિરલ શુક્લાજી, વિક્રમ બલિદાન. પ્રજાપતિજી. બોલો બોલો જેની બોલો બોલો. જેની દ્રઢ બુદ્ધિ નથી તેનું મન ભટકતું રહે છે અને હા, એકેકરણ મતલબ દશા સુદ્ધા કાલે કીધું દશા સાચી હોય પણ હા. જો માર્ગ ન દિશા ના હોય. હા, દશા તો બદલી શકે પણ જયારે દિશા નથી ને તો એ કોઈ પણ સાચા ડિસિઝન લઈ શકતા નથી. અને સાચા ડિસિઝન માટે ભગવાનના શરણે જવું અને ભગવદ્ ગીતાના શરણે જવું ખૂબ જ જરૂરી છે, ખૂબ જ જરૂરી છે. તો ભગવાન સમજાવે છે કે દ્રઢ નિશ્ચયથી ભગવાનના આદેશોને ફોલો કરીશ અર્જુન તું 2.41. બરાબર. તો તારી બુદ્ધિ છે કેવી હશે? એકેહ કુરુનંદન વ્યવસાયિકા બુદ્ધિ એકેહ કુરુનંદન. એક બરાબર. સવારમાં ઉઠીને 16 માળા કરતા હોય, ચેન્ટિંગ કરતા હોય, મેડિટેશન કરતા હોય, શ્રીમદ ભગવદ્ ગીતા એવરીડે વાંચતા હોય, એને પૂછો એનું ડિસિઝન હંમેશા જેની જે નિર્ણય શક્તિ છે પરફેક્ટ હશે. તમે એને પૂછશો શિમલા જવું છે, મનાલી જવું છે, વૃંદાવન જવું છે, ભૌતિક માણસોને પૂછો તો કેટલી વખત વિચાર કરશે શિમલા જઈ આવું, મનાલી જઈ આવું, વૃંદાવન. અને સ્પિરિચ્યુઅલ પર્સનને પૂછો ડાયરેક્ટ જવાબ હશે નહીં, વૃંદાવન. અલ્ટિમેટ ગોલ વૃંદાવન છે, ત્યાં જઈએ. બીજી કોઈ જગ્યાએ સમય વેસ્ટ નથી કરવો. મનુષ્ય જીવનનું નક્કી નથી ક્યારે મનુષ્ય જીવન પૂરું થઈ જાય, ચલો વૃંદાવન જઈએ. બરાબર, પરફેક્ટ. વિચારવાની જરૂર નથી. એકેહ કુરુનંદન. 4 પ્રશ્નના સોરી 5 પ્રશ્નના જવાબ બહુ પરફેક્ટલી બીજા અધ્યાયમાં ભગવાન આપી દીધા. અને આમ જોઈએ તો ભગવદ્ ગીતા ત્યાં પૂરી થઈ ગઈ આમ, બરાબર ને? કારણ કે બીજા અધ્યાયના બધા પ્રશ્ન, પહેલા અધ્યાયના બધા પ્રશ્ન બીજા અધ્યાયમાં એડ્રેસ કરે, ભગવદ્ ગીતા ત્યાં પૂરી થાય. પણ આપણને બધાને થોડું સમજાઈ ગયું બધું? બીજો અધ્યાય સમજી લીધો, સમજાઈ ગયું બધું આપણને? કર્મયોગ, જ્ઞાન યોગ, ભક્તિ યોગ સમજાઈ ગયો? નથી સમજાણો. અર્જુનને તો ઓલરેડી સમજાયેલું હતું. એટલે અર્જુનને ખબર હતી ભગવાન આટલું શોર્ટમાં નહીં ચાલે, થોડું ડિટેલમાં કયો. એટલે અર્જુન હવે એમાંથી પ્રશ્ન લાવશે. પ્રશ્ન લાવીને ભગવાનને આગળ ભગવદ્ ગીતા બોલવા માટે વિનંતી કરશે. હવે આ અધ્યાય ત્રીજો એને અલગ અલગ 5 વિભાગમાં વહેંચવામાં આવેલા છે. પેલા બીજા શ્લોક છે અર્જુનની મૂંઝવણ. 3 થી 9 શ્લોક છે એમાં ભગવાન નિષ્કામ કર્મયોગ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ છે એ સમજાવવાના છે. કર્મયોગ કાંડ થી કર્મયોગ તરફ ભગવાન લઈ જઈ રહ્યા છે અને બેસ્ટ એક્ઝામ્પલ એસ્ટાબ્લિશ કરવાની ભગવાન વાત કરે છે 17 થી લઈને 35 શ્લોકમાં. અને છેલ્લે 36 થી લઈને 43 શ્લોક જે છે એ ભગવાન આપણા સૌથી મોટો શત્રુ કામ, એના ઉપર કઈ રીતના વિજય મેળવવું એ ભગવાન આપણને આજે સમજાવવાના છે, શીખડાવવાના છે. અહીંયા એક સરસ મજાનું આ 4થા નંબરનું પિક્ચર છે એ તમે જોવો તો એક ફેમિલી ઊભું છે. તમને ખ્યાલ છે આ વ્યક્તિ કોણ છે? સાચો દાખલો બેસાડવા માટે અને અધ્યાયનું નામ કર્મયોગ છે એટલા માટે આ પરિવારનું આ પિક્ચર મૂકેલું છે. તમે ઓળખો છો એ કોણ છે એ વ્યક્તિ? ફોર્ડ કંપનીના માલિક. ફોર્ડ કંપનીના માલિક. તમે ફોર્ડ કંપનીનું નામ સાંભળ્યું છે? ફોર્ડ કંપનીનું હમણાં તો લગભગ ભારતમાં એ કંપની એનું મેન્યુફેક્ચરિંગ બંધ કરી દીધું છે, બરાબર ને? જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી, બરાબર. બાકી જ્યાં સુધી આ કંપની હતી તો ફોર્ડ ફિગો, ફોર્ડ ફિએસ્ટા, બરાબર, ઘણી બધી એની કાર એવી આવતી, બરાબર. આ એ કંપનીના માલિક છે. મલ્ટીનેશનલ કંપનીના માલિક છે આલ્ફ્રેડ ફોર્ડ. આલ્ફ્રેડ ફોર્ડ એક વખત શીલ પ્રભુપાદજીને અમેરિકામાં મળે છે અને પ્રભુપાદ ખાલી એક જ વસ્તુ એને પૂછે છે, વેર ઇઝ યોર ફાધર, સોરી વેર ઇઝ યોર ગ્રાન્ડફાધર હેનરી ફોર્ડ? તમારા દાદા અત્યારે ક્યાં છે? ખાલી આટલું પૂછે છે, બરાબર. અને એને ખબર નહીં
એટલામાં એને બધું સમજાઈ જાય છે અને એ શબ્દ એના હૃદયમાં ચૂવે છે, બરાબર. અને પ્રભુપાદ પાસેથી કેટલું બધું જ્ઞાન પ્રાપ્ત કરીને છેલ્લે એમ કે છે, પ્રભુપાદ હું બધું છોડીને તમારા શરણે આવી જાઉં છું, મારે કોઈ નથી, મારે કંપની નથી જોઈતી, મારે કોઈ માન મોભો સુખ સાહેબી ધન સંપત્તિ કઈ નથી જોઈતું, તમારા શરણે આવી જાવ. ત્યારે પ્રભુપાદ એમ કે છે કે નહીં, તમે જ્યાં છો ત્યાં રહો, તમે તમારું કામ કરો, બરાબર, પણ કર્મના જે કઈ ફળ પ્રાપ્ત થાય, બરાબર, ભગવાનના શરણે અર્પણ કરો, બરાબર. ઘણા બધાને એમ થાય કે ઇસ્કોન ની અંદર ડોનેશન કરીએ ને તો એ ડોનેશન છે વિદેશમાં જાય છે. ખરેખર તમે વિચારો તો ઊંધું છે, કારણ કે ભારતની અંદર ખૂબ બહુ બધા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે ઇસ્કોનના, બહુ મોટા મોટા મંદિરો બની રહ્યા છે. સૌથી મોટું મંદિર માયાપુરમાં બની રહ્યું છે, બરાબર. અને મંદિરનો જે પ્રોજેક્ટ છે ઓલમોસ્ટ 1500-1700 કરોડનો પ્રોજેક્ટ છે, બરાબર. અને એ પ્રોજેક્ટની અંદર સૌથી મોટું ડોનેશન છે એ વિદેશથી આવી રહેલું છે, સૌથી મોટું. અને એમાં એક જ વ્યક્તિ, આજે આલ્ફ્રેડ ફોર્ડ, જે શીલ પ્રભુપાદ પાસેથી દીક્ષા લઈ અને અત્યારે એમનું નામ છે અમરીશ પ્રભુ, બરાબર. અમરીશ પ્રભુ, જો એના હાથમાં માળા છે, તમે ધ્યાનથી જોયું હોય તો હાથમાં માળા છે, જભો કુર્તો પહેરેલો છે, ધોતી પહેરેલી છે. તમને ને મને શરમ થાય છે હાથમાં માળા લઈને બહાર નીકળતા, ફોર્ડ કંપનીના માલિકને શરમ નથી થતી. આ આપણે ભગવદ ગીતામાંથી શીખવાનું છે. આપણું જે વૈદિક કલ્ચર છે, બરાબર, એના પ્રત્યે આપણને માન થાય, બરાબર. અને એ વૈદિક કલ્ચરનું મહત્વ આપણે ભગવદ ગીતામાંથી સમજવાની કોશિશ કરવાની છે. હવે ગઈકાલે આપણે એક શ્લોક જોયો હતો, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, બરાબર. મા કર્મ ફલ હેતુર્ભૂમા તે સંગોસ્ત્વ કર્મણી. કે ભગવાન અર્જુનને કે છે, અર્જુન, તારો કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, ફળ ઉપર તારો અધિકાર નથી. છે તમારો ને મારો. 12 સાયન્સમાં, કોમર્સમાં, આર્ટ્સમાં તમે ને હું ખૂબ મહેનત કરી છે, રિઝલ્ટ ઉપર તમારો ને મારો અધિકાર છે. શું રિઝલ્ટ આવશે એનું નક્કી છે? કાંઈ નક્કી નથી. આપણે કેટલા એવા બાળકો જોયા છે જે દિવસ રાત મહેનત કરે છે, એનું રિઝલ્ટ એટલું સારું નથી. ને કેવા એવા બાળકો છે જે આપણને એવું લાગે કે ના ના તો પાસ નહીં થાય, એનું રિઝલ્ટ ઘણી વાર સારું આવે છે. કારણ કે છેલ્લી 3 કલાકમાં શું યાદ આવે છે એના ઉપર ડિપેન્ડ કરે છે, આખું વર્ષ જે કર્યું છે તે. એક બાળક એવું છે કે જે એક જ વખત વાંચે છે અને એને યાદ આવી જાય છે. એક બાળક એવું છે કે જે દિવસ ને રાત તનતોડ મહેનત કરે છે, પણ છેલ્લી ઘડી એનું મન છે કંટ્રોલમાં નથી, ખૂબ જ ચિંતા, ખૂબ જ સ્ટ્રેસ, પરીક્ષાનું ખૂબ જ ભાર, માતા પિતાનું ખૂબ જ એના ઉપર પ્રેશર. 90% ની નીચે આવ્યો ને તો ઘરે પગ મૂકતો નહીં, 90% નીચે આવવા ના જોઈએ, રિઝલ્ટ એને ઘરે આવતો નહીં. આ બધા પ્રેશરના કારણે બાળક આખું વર્ષ મહેનત કરે પણ 3 કલાકમાં એ વસ્તુ યાદ આવતી નથી. જોયું ને, રિઝલ્ટ ઉપર આપણો આધાર નથી. આપણે બધા ઘણી બધી પરીક્ષાઓ આપીને આવ્યા છીએ. તમને બધાને પણ મનમાં એક કચવાટ હશે કે સારું મહેનત તો સારી કરી હતી, પેપરે સારું ગયું હતું, પણ જેવું મારું પેપર ગયું ને એવું મારું રિઝલ્ટ નથી આવ્યું. છે ને ખચવાટ મોટા ભાગના હોય છે, બરાબર. તો શું કામ? ફળ ઉપર આપણો અધિકાર નથી. એટલે ભગવાન કહે છે પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળનું કારણ માનીશ નહીં, કારણ કે કર્મ આપણે કરવાનું છે, આપણે કર્મને છોડવાનું નથી. ઘણા બધા એમ કે ફળ ઉપર અધિકાર જ નથી, કર્મ કરવાનો ફાયદો શું ભાઈ? ફળ ઉપર અધિકાર નથી, પ્રારબ્ધમાં હશે, બરાબર, એ આપણને મળશે, વિધિના લખેલા લેખ મુજબ કર્મ મળશે, રિઝલ્ટ મળશે, કર્મ કરવાની જરૂર નથી. એટલે ભગવાન છેલ્લે ઉમેરે છે, મા કર્મ ફલ હેતુર્ભુ મા તે સંગોસ્ત્વ અકર્મણી. એવું નથી કે તું કર્મ ના કરીશ, કર્મ તો કરવું જ પડશે, બરાબર. ફળ પ્રત્યેનું એટેચમેન્ટ છોડી દે. એકચ્યુઅલી આ શ્લોક એના માટે છે કે જેના દ્વારા તમને બેસ્ટ રિઝલ્ટ મળે. 2 બાળક છે, એક્ઝામની તૈયારી કરી રહ્યા છે. એક બાળક છે, માતા પિતાનું ખૂબ પ્રેશર છે, રિઝલ્ટનું ખૂબ પ્રેશર છે. એક બાળકનું ફોકસ છે એ રિઝલ્ટ ઉપર છે, અને એક બાળકના માતા પિતાએ ભગવદ ગીતા વાંચેલી છે, બરાબર. એ બાળક પણ ભગવદ ગીતાને જાણે છે, બરાબર. તો માતા પિતા એના બાળકને રિઝલ્ટ માટે ફોર્સ નથી કરતા. માતા પિતા એના બાળકને કહે છે કે જો તારી પાસે સમય છે 1 વર્ષનો, બરાબર, ખૂબ જ ધ્યાનપૂર્વક અને મહેનતથી તૈયારી કર, રિઝલ્ટ જે આવશે ને આપણે એ જોઈ લેશું, એની ચિંતા ના કરતો. તારી પાસે સમય છે ને, મોબાઈલ અત્યારે સાઈડમાં મૂકી દે, ગેમ્સ, ટીવી બધું મૂકી દે, ભણવામાં ધ્યાન દે, બરાબર. ના સમજાય તો મને પૂછ, હું સમજાવીશ. માતા પિતા જે એજ્યુકેટેડ હોય તે, અથવા તો તું તને એવું કઈક વ્યવસ્થા કરાવી દઈશ કે તું સમજી જાય. તો મને તમે જવાબ આપો કે કયા બાળકનું રિઝલ્ટ સારું આવશે? એ બાળકનું રિઝલ્ટ સારું આવશે કે જેના માતા પિતાનું સતત એના ઉપર ટોર્ચરિંગ ને પ્રેશર છે, કે જે બાળકનું ફોકસ રિઝલ્ટ ઉપર છે.
કે એ બાળકનું રિઝલ્ટ સારું આવશે કે જે બાળકનું ફોકસ રીડિંગ ઉપર છે? કોનું રિઝલ્ટ સારું આવશે? પર્સન્ટેજ કોના સારા આવશે? જે બાળક બરાબર ને? સમજી શકાય એવી વાત છે ને? આ શ્લોક એના માટેનો છે. આ શ્લોક એના માટેનો છે. કઈ રીતના તમે ફોકસ થી તમારું કામ કરો. હવે આ તો એક આપણે એક્ઝામ ની વાત લીધી. તમે તમારું જોબ, તમારી ડ્યુટી, તમારું જે ઘરકામ, ગૃહિણી વર્ગ, તમારા ઇવન રિલેશનશીપ, બધાની અંદર આ એક શ્લોક છે એસ્ટાબ્લિશ થાય. અહીંયા ભગવાન એમ કે ફળ ઉપર અધિકાર નથી, અને ફળ ઉપર કોનો અધિકાર છે ને એટલા માટે આપણે ત્રીજો અધ્યાય ભણવા જઈ રહ્યા છીએ. બરાબર. હવે તમે વિચાર કરો કે આપણને એમ થાય કે ના ફળ ઉપર મારો અધિકાર છે. હું તમને બીજો એક ઉદાહરણ આપું. ખેડૂત એમ કે ભાઈ મેં ઘઉં વાવ્યા છે ને, એટલે ઘઉં જેટલા ઉગે મારા ખેતીમાં એમાં મારો અધિકાર છે. તો આપણે એમ પૂછીએ કે આમાં ખેડૂતનું શું છે? જે બીજ છે એ ખેડૂતે બનાવેલું છે. હવે અહીંયા એક ખેતીવાડીનું ઉદાહરણ લઉં છું. એનો મતલબ એવું નથી પટેલોએ આનું ખોટું લગાડવું જોઈએ, ખેડૂતોએ. બધામાં સેમ લાગુ પડે. પછી ફેક્ટરી હોય, ડોક્ટર હોય, એન્જિનિયર હોય, બિઝનેસમેન હોય, બધાને સેમ એક્ઝામ્પલ લાગુ પડે છે. હવે બીજ ખેડૂતે બનાવેલું છે. અચ્છા, જે જમીન છે એ ખેડૂત પોતે સાથે લઈને આવ્યો છે? નથી લાવ્યો. બરાબર. પછી બીજ બોવી દે છે, પાણી પાય છે ખેતરની અંદર. પાણી ખેડૂતે પોતે જનરેટ કરેલું છે? પોતે કે લેબોરેટરીમાં બનાવવા ગયા ખેડૂત? નહીં. પછી બીજ બોવી દે છે, બરાબર, પાણી પીવડાવે, પછી સૂર્યપ્રકાશની જરૂર પડે. સૂર્યપ્રકાશ કોણ? તમે ને હું જનરેટ કરી શકીએ છીએ? નથી કરી શકતા ને. વરસાદ તમે ને હું લાવી શકીએ છીએ? નથી લાવી શકતા ને. બરાબર. એક બીજમાંથી લાખો ને કરોડો બીજ બને છે. કોણ કરે છે આ? તમે ને હું કરીએ છીએ. આપણું કાંઈ નથી. બીજ આપણું નહીં, પાણી આપણું નહીં, જમીન આપણી નહીં, સૂર્યપ્રકાશ આપણું નહીં. તો તમને એમ થાય ખેતી તો મેં કરી ને, એનું જ્ઞાન મારું છે. તો ભગવાન આગળ એમ કે છે, બરાબર, વૈદેશ સર્વે અહમ એવ વૈદ્યો. બરાબર. એ જે 15.15મો શ્લોક છે, સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે, કે જ્ઞાન તો હું આપું છું. તમારી પાસે જે કઈ જ્ઞાન છે, ભૌતિક હોય કે આધ્યાત્મિક હોય, જ્ઞાનનો સોર્સ તો હું છું. તો હવે ખેતી કરવાનું જ્ઞાન જે છે ને, એ પણ કોનું છે? ભગવાનનું. તમે એમ કહો ભાઈ મેં મારા શરીર દ્વારા મહેનત કરી છે, અથવા શરીર તમે તમારી રીતે બનાવેલું છે. તમે શરીરને બનાવી શકો છો, જનરેટ કરી શકો છો. હાય, પંચ મહાભૂતમાંથી બનેલું શરીર છે. તમને એમ થાય કે શરીર મને મારા માતા પિતાએ આપ્યું છે, માતા પિતા દ્વારા આપણી ઉત્પત્તિ થઈ. બરાબર છે. ખાલી માતા પિતાના પ્રયત્નોથી સંતાન ઉત્પત્તિ થઈ જાય છે? ઇઝ ઇટ પોસિબલ? તો એવું બનવું જોઈએ કે આજે એક પણ જે કપલ છે એ સંતાન વિહોણું હોવું જોઈતું નહોતું. બરાબર ને? આજે આપણે આજુબાજુમાં જોઈએ છીએ ને, વંધ્યત્વ કેટલું બધું વધી રહ્યું છે, ઇન્ફર્ટિલિટી. બરાબર ને? પતિ પત્નીના મેરેજના 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ થાય, સંતાન નથી થતું. તો પતિ પત્નીનો પ્રયત્ન તો છે, સંતાન નથી થતું. તો બોડી કોના દ્વારા મળી રહ્યું છે આપણને? શરીર કોના દ્વારા મળી રહ્યું છે? ભગવદ ગીતામાં ભગવાન કહે છે અહમ બીજ પ્રદ પિતા. એ જે બીજ છે ને દીકરા, એ હું આપી રહ્યો છું. જ્યાં સુધી ભગવાનની ઈચ્છા ના થાય, જ્યાં સુધી ભગવાનની કૃપા ના થાય, ત્યાં સુધી સંતાન પ્રાપ્ત ના થાય. તો હવે આ શરીર આપણું નથી, જ્ઞાન આપણું નથી, ખેતીની જમીન આપણી નહીં, પાણી આપણું નહીં, બીજ આપણું નહીં, સૂર્યપ્રકાશ આપણું નહીં. તો બધું કોનું છે? ભગવાન 7મા અધ્યાયમાં કે છે પરા અને અપરા શક્તિ બે મારી છે. બરાબર. તો ફળ કોને અર્પણ કરવા જોઈએ? કોને આપણે આપવા જોઈએ? જે એના ઓરિજિનલ માલિક છે એને આપણે અર્પણ કરવું જોઈએ. આ છે કર્મણ્યવાધિકાર હસ્તે મા ફલેચુ કદાચનમ વાળા શ્લોક. બરાબર. ફળ ઉપર અધિકાર નથી, ફળ કૃષ્ણને અર્પણ કરવાના છે. તમે કાંઈ પણ કરો, ફળ કૃષ્ણને અર્પણ કરો. ઓરિજિનલ જે માલિક છે આગળ આવશે ઘણા બધા શ્લોકમાં, ઘણા બધા અધ્યાયમાં. તો હવે આજનો અધ્યાય છે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, કર્મયોગ. કારણ કે આપણે જો જાણતા અજાણતા સારું કર્મ, અને બધાને કર્મયોગમાં બહુ ઇન્ટરેસ્ટ હોય, કારણ કે આપણે કર્મ કરી રહ્યા છીએ ને ડે ટુ ડે લાઈફમાં. એટલે સારું કર્મ, ખરાબ કર્મ, પાપ કર્મ, પુણ્ય કર્મ, બરાબર ને, એનાથી આપણી જીવન છે પ્રભાવિત થયેલું છે. તો આપણે આના વિશે જાણવાની ખૂબ જ જિજ્ઞાસા હોય છે. બરાબર. પાપ કર્મ તો આપણે જાણતા નથી કરતા, અજાણતા થઈ જાય. પણ આપણને પુણ્ય કર્મ કરવાનો બહુ શોખ છે, કરીએ છીએ ને. આપણે દાન કરીએ, પુણ્ય કરીએ, સારા કર્મ કરીએ. પણ આપણે ક્યારે વિચાર્યું છે કે આ પુણ્ય કર્મનું રિઝલ્ટ શું મળશે? ક્યારે વિચાર્યું છે કર્મના પ્રકાર ભગવદ ગીતાની અંદર શું આપેલા છે? ક્યારે વિચાર કર્યો છે કે દાન કરવાની પદ્ધતિ શાસ્ત્રોમાં શું આપેલી છે? નહીં. શાસ્ત્રના શરણે આપણે ગયા જ નથી. એટલા માટે બધા કર્મ આપણને અલ્ટિમેટલી બાંધે છે. ઓકે. હવે ઘણા બધા તમે લેવલ 1 ના અહીંયા નવા પાર્ટિસિપન્ટ મારી સાથે જોઈન થયા છો. ઘણું બધું એવું હશે
કે હું બોલું ને કદાચ તમને સમજાય નહીં. ઘણું બધું એવું હશે કે મારા વિચારો સાથે તમારા વિચારો સહમત ના થાય, આવું બની શકે છે. બરાબર, તમે અલગ અલગ ગુરુ મહારાજ ધર્મ સંપ્રદાય સાથે જોડાયેલા હોય ત્યાંથી તમે કંઈક અલગ સાંભળેલું હશે. હું તમને કંઈક અલગ સમજાવતો હોય એવું તમને લાગશે શરૂઆતમાં, પણ જેમ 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 18 અધ્યાય પૂરા થાય, જેમ જેમ ભગવદ ગીતા તમે વાંચતા જાઓ, શ્લોક બાય શ્લોકનું કનેક્શન બેસાડતા જાઓ, ત્યારે તમને ખબર પડશે કે નહીં એક્ઝેક્ટ ભગવદ ગીતામાં ભગવાન શું કહેવા માંગે છે. ખાલી તમારું ધૈર્યની જરૂર પડશે. બરાબર, ઘણા બધા એવા પાર્ટિસિપન્ટ હોય કે જે પહેલા બીજા ત્રીજા દિવસે આવે, ત્રીજા દિવસે જયારે કર્મયોગની ચર્ચા થાય, કર્મયોગ ભણીને નીકળી જાય અને એને એવું લાગે કે ભગવાને ભગવદ ગીતામાં કીધું છે કર્મ તો કરવું જ પડશે, બસ આટલું સમજીને નીકળી જાય છે, આગળ આવતા નથી. કારણ કે 6થા અધ્યાય પછી 7મા અધ્યાયમાં જે ચાલુ થાય એ પ્યોર ડિવોશનલ સર્વિસ ચાલુ થાય. 9મા અધ્યાયનું નામ છે મોસ્ટ, બરાબર, ટોપ કોન્ફિડેન્શિયલ નોલેજ. બરાબર, જે પરમ ગુહ્ય જ્ઞાન તો 9મા અધ્યાયમાં મળવાનું છે. તો વ્યક્તિ, હરે કૃષ્ણ, હરે કશું નહીં બગડ્યા. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તો ટોપ જે પરમ ગુહ્ય જ્ઞાન છે તો છેક 9મા અધ્યાયમાં મળવાનું છે. તો પ્લીઝ ધૈર્ય ટકાવી રાખજો તમારું. બરાબર, આપણે ઘણું બધું શીખવાનું છે. તો તમને બધાને મારો એક સામાન્ય પ્રશ્ન છે કે કર્મ અને કર્મ યોગ આ વચ્ચેનો તફાવત તમારે ચેટ બોક્સમાં ટાઈપ કરવાનો છે. કર્મ એટલે શું, કર્મ યોગ એટલે શું? ચલો ટાઈપ કરો ચેટ બોક્સની અંદર. ઓકે, હવે પેલા શ્લોકમાં હું આગળ વધું છું. હવે અર્જુન કહે છે, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શું કામ પ્રેરો છો? બરાબર, અર્જુન છે એ ભગવાનની સામે દલીલ કરી રહ્યા છે. બરાબર, કારણ કે બીજા અધ્યાયનો 49મો શ્લોક, બરાબર, આપણે લેવલ 1માં કવર નથી કરતા, પણ સમય મળે એટલે વાંચજો. 2.49 એમાં ભગવાન એમ કે છે કે દૂરેણ હિ અવરમ કર્મ બુદ્ધિ યોગા ધનંજય. હે અર્જુન, દૂરથી જ અવરમ કર્મ એટલે કે ઘૃણાસ્પદ કર્મ, ખરાબ કર્મો, નિંદનીય કર્મોને ત્યાગી દેવા જોઈએ. દૂરેણ હિ અવરમ કર્મ, એને ત્યાગ કરવો જોઈએ. અને ભગવાન કે છે બુદ્ધિ યોગા ધનંજય, હે અર્જુન, બુદ્ધિ યોગનો ઉપયોગ કરવો જોઈએ. એટલે અર્જુન આ બીજા અધ્યાયના 49મો શ્લોક સાંભળી અને અહીંયા ભગવાનને અર્જુન પૂછી રહ્યા છે કે હે કૃષ્ણ, હે કેશવ, તમે મને તો એવું કહ્યું બીજા અધ્યાયમાં કે મારે બુદ્ધિ યોગને ફોલો કરવો જોઈએ અને ખરાબ કર્મોનો મારે ત્યાગ કરવો જોઈએ. ભગવાન, આ બધાનો વધ કરી નાખવો એ ખરાબ કર્મ નથી, એ નિંદનીય કર્મ નથી, તો મારે એનો ત્યાગ કરી દેવો જોઈએ ને. તો તમે મને શું કામ યુદ્ધ કરવા માટે પ્રેરો છો? વાય? બરાબર, અર્જુનની મૂંઝવણ છે કે ભગવાન, હું બધું છોડીને જંગલમાં જતો રહું ભગવદ ગીતા લઈને? ભગવાન, હું હિમાલયની ગુફાઓમાં જતો રહું, ત્યાં જઈને હું જ્ઞાન યોગમાં આગળ વધું, બધું ત્યાગ કરી દઉં? કે પછી ભગવાન હું કર્મયોગમાં આગળ વધું? હું મારું ગાંડીવ લઈ લઉં ને બધાનો વધ કરી નાખું? કર્મયોગમાં આગળ વધું કે ત્યાગ અને જ્ઞાન યોગના રસ્તે આગળ વધું? અર્જુન છે કન્ફ્યુઝ થાય છે. કન્ફ્યુઝનનું કારણ આપણે ચર્ચા કરી ચુક્યા છીએ કે અર્જુનને 5 પ્રશ્નોના જવાબ જોઈતા હતા ભગવાન પાસેથી. જે 5 પ્રશ્ન આપણે આ સેશનની શરૂઆતમાં રિવિઝન લીધું, એમાં તમે બધાએ સરસ જવાબ આપ્યા. પ્રશ્ન અને એના જવાબ બંને તમે લોકોએ આપ્યા. એ 5 પ્રશ્નના જવાબ જોતા હતા, પણ ભગવાને એવી રીતના જવાબ આપ્યા કે ભગવાને જવાબની અંદર બધા જ્ઞાનને સાંકળી લીધા. બીજા અધ્યાયની અંદર ભગવાને બધું એક સાથે પીરસી દીધું. એમાં જ્ઞાન યોગ પણ છે, સકામ કર્મ યોગ પણ છે, નિષ્કામ કર્મ યોગ પણ છે, થોડો અષ્ટાંગ યોગને ટચ કરી રહ્યા છે, ભક્તિ યોગ પણ એની અંદર છે. બીજા અધ્યાયમાં બધું છે. ત્યારે અર્જુન પાછા કન્ફ્યુઝ થાય છે. ભગવાન, વ્યામિશ્રેણ વાક્યેન બુદ્ધિ મોહયસી મેં. ભગવાન, તમારા ઉપદેશો છે ને મને દ્વિઅર્થી લાગે છે. ક્યારેક તમે એમ કહો છો બુદ્ધિયોગમાં આગળ વધો, ક્યારેક તમે એમ કહો છો તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. હે અર્જુન, ઉભો થાને યુદ્ધ કર. ભગવાન, ઘડીક તમે એમ કહો છો બુદ્ધિયોગમાં આગળ વધ ને ઘડીક તમે એમ કહો છો યુદ્ધ કરવા માટે આગળ વધ. મને સમજાય નથી રહ્યું ભગવાન કે એક્ઝેક્ટલી મારે કરવાનું શું છે? બરાબર, તો અહીંયા અર્જુન પૂછે છે, મને જણાવો ને ભગવાન. ફરીથી જો અહીંયા અર્જુન જયારે પૂછે છે, ગઈકાલે મેં તમને કહ્યું હતું શ્રેય અને પ્રેય, જો અહીંયા ફરીથી શબ્દ આવે છે તદેકમ વદ નિશ્ચિત્યમ યેન શ્રેયો હમાપનું યામ. ભગવાન, મારા માટે શ્રેય હોય એ મને કહો. બરાબર, તમે લોકો પણ મંદિરે જતા હશો, તીર્થાટન કરતા હશો, બરાબર, કોઈ પણ તમે દેવી દેવતાઓને માનતા હોય, બરાબર,
તમે શિવજીને માનતા હોય, કુળદેવી માતાજીને માનતા હોય, તમે કોઈક અલગ સંપ્રદાયથી બિલોંગ કરતા હોય, ત્યાં કોઈક અલગ બરાબર ફોલો કરતા હશો, તો ત્યાં જઈને પણ માગવાનું શું ખૂબ જ મહત્વનું છે. મને તો ખબર જ નથી, હું તો મૂઢ છું. હું કેવો છું? મૂઢ છું, મૂર્ખ છું, મને ખબર નથી. હું તો એવું માંગીશ કે જેને માગવાથી આગળ જતા હું હેરાન પણ થઈ શકું છું, હું દુઃખી પણ થઈ શકું છું, હું આવું પણ માગી લઈશ. મને ખબર નથી, કારણ કે મને તમારું શોર્ટ ટર્મ બેનિફિટ દેખાય. ભગવાન તમે મને છે ને એવું આપજો કે જે મારું લોંગ ટર્મ બેનિફિટ હોય. બરાબર, હંમેશા આ પ્રાર્થના આપણી હોવી જોઈએ. બરાબર. તો અહીંયા અર્જુન પૂછે છે, તમારા ઉપદેશમાં મને અલગ અલગ કેટલાય બધા રસ્તા દેખાઈ રહ્યા છે ભગવાન. તમે મને એમ કહો એકમ વદ, તમે મને એમ કહો કે હું જોતો રહું ને ભગવાન. તમે મને બીજા અધ્યાયમાં 11 થી લઈને 30 શ્લોકમાં મને શું સમજાવ્યું ભગવાને? કે આપણે શરીર નથી અને આત્મા છીએ. રાઈટ. આત્મા માટે કોઈ કર્મ કરવાની જરૂર છે? આત્માનો કોઈ કર્મ નિર્ધારિત થયેલા છે શાસ્ત્રની અંદર? નથી, કોઈ કર્મ નથી. આત્માનું સ્વભાવ શું છે? જીવે રે સ્વરૂપ હોય કૃષ્ણ રે નિત્ય દાસ, શાસ્ત્ર કહે છે. મમ્મે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન, 15મો અધ્યાય. બરાબર. આત્મા ભગવાનનો અંશ છે. બરાબર. ભગવાન છે એ સ્વામી છે, આપણે એના અંશ છીએ. બરાબર. સેવક છીએ, દાસ છે. દાસની શું ફરજ છે? માત્ર સ્વામીની સેવા કરવી. તમે જૂના જમાનામાં રાજા રજવાડુઓમાં તમે, આપણે બધા ત્યારે હતા તો નહીં, પણ ક્યાંક તમે વાંચ્યું હશે, જોયું હશે કે એમાં જે દાસીઓ હોય ને એનું પોતાનું પર્સનલ જીવન કઈ નથી હોતું. બરાબર, ખબર છે ને તમને? ઇવન દાસીઓના મેરેજ પણ ના થાય, ખબર છે? બરાબર. રાણી જાય ને, બરાબર, રાણી સાહેબા જાય ને, દીકરી જે કન્યા હોય, રાજા દીકરીને પરણાવે, એની સાથે એક સાથે 100 દાસીઓ 200 દાસીઓ મોકલે સાથે. બરાબર. અને એમને ત્યાં જઈને મેરેજ પણ ના કરવાના હોય. એક જ વસ્તુ કરવાની, શું? તો કે ભાઈ રાણી સાહેબાની સેવા. દાસનો એક જ છે ધર્મ, શું? કે જે સ્વામી છે એની સેવા કરવી. બરાબર. તો આત્માનો સ્વભાવ તો છે નહીં. ભગવાને તમે કહ્યું કામ કરવાનું, બરાબર, પણ ભગવાન તમે તો કહ્યું કે આપણે શરીર નથી, આત્મા છીએ. તો તમે મને કહો ને ભગવાન, હું શું કરું? 38 થી લઈને 53 શ્લોકમાં તમે બીજા અધ્યાયમાં એવું કહ્યું કે કર્મ કરવું જોઈએ. બરાબર. તો તમે મને કહો કે હું હિમાલયની ગુફામાં જઈને ભગવદ્ ગીતા વાંચવા માંડું કે પછી હું મારું ગાંડીવ ધનુષ્ય ચડાવું અને બધાનો વધ કરી દીધું, જેવી રીતના હનુમાનજી મહારાજે લંકાનો વિધ્વંસ કરી નાખ્યો હતો. રામચંદ્રજીની પ્રસન્નતા માટે હનુમાનજી મહારાજે કર્મયોગનો આશરો લઈ અને એ કર્મયોગ દ્વારા વિધ્વંસ કરી નાખ્યો હતો. મારે શું કરવાનું છે? કર્મયોગ ફોલો કરું કે જ્ઞાન યોગ? એકચ્યુઅલી અર્જુનજી એ સમજી નથી શકતા કે કેવી રીતના કર્મયોગ અને જ્ઞાન યોગ, એક્શન અને નોલેજ બંને પેરેલલ ચાલી શકે છે. જ્ઞાન પ્રાપ્ત કરીને કર્મ કરવું એનું નામ જ કર્મયોગ છે. એક્ઝેક્ટલી. બરાબર. જ્ઞાન પ્રાપ્ત કરીને કર્મ, બરાબર, એપ્લિકેશનમાં લાવવું, ધેટ ઇઝ કર્મયોગ. ઓકે. તો હવે આગળ વધીએ અને 5મા શ્લોકની અંદર ભગવાન, તમે જોવો ને અહીંયા આ ભગવદ્ ગીતામાં ભગવાન અને ભક્તની સંબંધોની નિખાલસતા કેવી છે. અહીંયા વન વે કોમ્યુનિકેશન નથી. અર્જુનને ડાઉટ પડે તરત પ્રશ્ન પૂછે, ડાઉટ પડે તરત પ્રશ્ન પૂછે અને ભગવાન તરત જવાબ આપે છે. ભગવાન 5મા શ્લોકની અંદર કહે છે કે અર્જુન, તું કર્મ છોડવાની વાતો કરે છો ને, બરાબર, ઘણા બધા થોડું ભગવદ્ ગીતા વાંચી લે, સમજી લે, અથવા તો સંસારમાંથી કંટાળી જાય એટલે કર્મ છોડી અને ત્યાગ કરી દે, સંસાર છોડી દે, કાશી જતા રહે, ઋષિકેશ જતા રહે, હરિદ્વાર જતા રહે. છોડો ઘર બાર, ચલો હરિદ્વાર. જતા રહે. પછી ત્યાં જઈને શું? ત્યાં જઈને પાછા માયામાં પડી જાય. ભગવાન અહીંયા બહુ ક્લિયરલી સમજાવે છે કે પ્રત્યેક વ્યક્તિને તેને ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું પડશે. અચ્છા, ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો કયા કયા છે? કયા કયા ગુણો આપણે અર્જિત કરીએ છીએ ભૌતિક પ્રકૃતિ દ્વારા? સત્વ, તમો ને બોલો રજો બોલો અને બોલો. રજો. સત્વગુણ, રજોગુણ, તમોગુણ ને તમોગુણ. તમોગુણ કયા અધ્યાયમાં આવશે? બોલો. 14. કયો? 14મો અધ્યાય. 14મો અધ્યાય છે પ્રકૃતિના 3 ગુણો, એક કર્મનો સિદ્ધાંત, બરાબર, અથવા તો આ ભૌતિક જગતનું જે બંધારણ છે, અથવા તો માયાદેવી વિશે તમે સાંભળ્યું હશે, એના વિશે જાણવું હોય, સમજવું હોય, બરાબર,
કેવા કર્મ કરવા, કેવા કર્મ ના કરવા, કેવા કર્મ દ્વારા ફસાઈ જાય, કેવા કર્મ દ્વારા મુક્તિ પ્રાપ્ત થાય, કેવા કર્મ દ્વારા સ્વર્ગ પ્રાપ્ત થાય, કેવા કર્મ દ્વારા નર્ક પ્રાપ્ત થાય, કયા પ્રકારના કર્મ દ્વારા ભગવાનની ભક્તિ અને ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત થાય. આ જાણવા માટે 14મા અધ્યાય સુધી તમારે ધૈર્ય બનાવી રાખવું પડે, કારણ કે માયાદેવી વિશે ત્યાં ડિટેલમાં જ્ઞાન મળશે. અહીંયા તો ખાલી ભગવાને કહી દીધું ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો, પૂર્વ જન્મમાં જે કર્મ કર્યા હશે ને એ જન્મના કર્મનું સર્વયું નીકળે, અને મૃત્યુ સમયની જે ઈચ્છા, આ બે વસ્તુ છે નેક્સ્ટ શરીર પ્રાપ્ત થવા માટેનું આ કારણ છે. આના વિશે આપણે ભણીશું 8મા અધ્યાયમાં. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. જે અંતકાળે જે સ્મરણ થયું છે એ મુજબનું નેક્સ્ટ શરીર પ્રાપ્ત થશે. તો ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ તો કરવું પડશે. કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વગર રહી શકતો નથી. ઘણા બધા ભગવદ ગીતામાં આવા શ્લોક વાંચે, બરાબર, આ શ્લોક વાંચે અને એને એવું લાગે કે ભગવદ ગીતાનો સાર એ જ છે, ભગવાને કહ્યું કે કોઈ પણ વ્યક્તિ કર્મ કર્યા વગર રહી શકતો નથી, ચાલો આપણે બધા કર્મ કરવા માંડીએ. બસ. અચ્છા, કર્મ એટલે શું? તમે ને હું સવારથી લઈને સાંજ સુધી ટિફિનના ડબલા લઈને નીકળી જઈએ છીએ, એ કર્મયોગ છે. એના વિશે ભગવાન એ ચર્ચા કરી રહ્યા છે. તમે ને હું જે બિઝનેસ કરી રહ્યા છીએ, એમાં જે આપણે કાળા બજાર કરી રહ્યા છીએ, એના એ કર્મયોગની ભગવદ ગીતામાં ચર્ચા છે. એ કર્મયોગ નથી. ભગવદ ગીતામાં સમજવું જોઈએ કે આપણે જેને કર્મયોગ માનીએ છીએ એ કર્મયોગ નથી, એને કર્મ ભોગ કહેવાય છે. એને ખાલી કર્મ કહી શકો છો તમે. અહીંયા ભગવદ ગીતામાં જે કર્મયોગની વાત થાય છે એ આખી વસ્તુ સ્પિરિચ્યુઅલ લેવલની અહીંયા વાત થઈ રહી છે, નહીં કે તમે ને હું જોબ કરી રહ્યા છે, ટિફિનના ડબલા લઈને આપણા બોસની સેવા કરી રહ્યા છે, એ અહીંયા નથી. બરાબર. એટલે ઘણા બધા ભગવદ ગીતાના આવા શ્લોકો અધૂરું જ્ઞાન પ્રાપ્ત કરી અને પ્રચાર પણ કરતા હોય છે. ફેસબુકના માધ્યમથી ઘણા બધા જે મોટા મોટા બિઝનેસમેનો છે એ પણ ભગવદ ગીતા વાંચીને ખાલી કર્મયોગના અધ્યાયથી પ્રભાવિત થાય અને એવું કહી દે ભગવાને કીધું છે કૃષ્ણએ કર્મણ્યેવા અધિકારસ્તે મા ફલેષુ કદાચનમ. કર્મ કરવું જોઈએ, કર્મ સિવાય ઉદ્ધાર નથી. વાત તો સાચી છે, કર્મ સિવાય ઉદ્ધાર નથી, પણ એ કર્મ કયા, કર્મના પ્રકાર કયા, આના વિશે કઈ જાણો છો કે નહીં? તો કઈ જ્ઞાન નહીં. ભગવદ ગીતામાંથી આ જાણવાનું છે. હવે ભગવાન અર્જુનને સમજાવી રહ્યા છે કે કોઈ વ્યક્તિ, અર્જુન એવું કહ્યું ને કે ભગવાન હું બધું છોડીને જંગલમાં જતો રહું, બરાબર. ત્યારે ભગવાન સમજાવે છે કે અર્જુન તું બધું છોડીને જંગલમાં જતો રહીશ ને ત્યાં જઈને તું કર્મેન્દ્રિયોને કાબુમાં તો રાખીશ, બરાબર. નહીં, મારે યુદ્ધ નથી કરવું, મારે ફાઇટ નથી કરવું, હું તો અહીંયા જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આવ્યો છું, કંટ્રોલમાં રાખીશ. ક્ષત્રિય તારો સ્વભાવ, ક્ષત્રિય બ્રાહ્મણ, ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર, આના સ્વભાવ, આના ગુણ અને કર્મ વિશે 18મા અધ્યાયમાં આવે છે, અને લેવલ 2 માં ખૂબ ડિટેલમાં આપણે એના વિશે સમજતા હોઈએ છીએ. તો હવે આ જે કર્મેન્દ્રિયોને કાબુમાં તો રાખશે, પણ મનમાં ઇન્દ્રિય વિષયોનું ચિંતન ચાલુ હશે. ત્યાં જંગલમાં પણ કંઈક અધર્મ થશે તો અર્જુનની અંદરનો ક્ષત્રિય સ્વભાવ છે બહાર નીકળશે. તરત જ અર્જુનને એમ થશે તલવાર ખેંચી લઉં, બરાબર, આ અધર્મ મારાથી સહન નહીં થાય. તો ભગવાન એમ કે છે કે આ તો ઢોંગ થઈ ગયો. બધું છોડી અને જંગલમાં ગયા, હિમાલયની ગુફામાં જઈએ, શેના માટે? ભગવત પ્રાપ્તિ માટે. પણ ત્યાં જઈને પણ ચિંતન શેનું થઈ રહ્યું છે? બરાબર, તો કે વિષયોનું. આવી રીતના ઘણી વખત તો આને ઢોંગી કહેવાય. તમે જો આ બાજુમાં એક સરસ મજાનો ફોટો આપેલો છે, એક સંત મહાત્મા છે. તમને શું એવું લાગે છે કે જે આ મહાત્મા પાસે ના હોવું જોઈએ સંન્યાસ લઈને? તમને ખબર છે સંન્યાસનો ઉદ્દેશ્ય શું છે? ચલો, બે પ્રશ્ન છે. શું એની પાસે એવું છે કે જે ના હોવું જોઈએ? સિગરેટ. સંન્યાસ એટલે ઇન્દ્રિયોને કંટ્રોલમાં કરી શકીએ, રાખીને આપણે સમર્પણ કરીએ ભગવાનને સમર્પણ થઈ જવું. Very good. ખૂબ સરસ. બધાના જવાબ. હાથમાં સિગરેટ છે. ગૃહસ્થોને સાચો માર્ગ બતાવો. ઇન્દ્રિયોને હરી પ્રભુમાં બોલ. ભક્તિમાં લગાવવાની. એક્ઝેક્ટલી પરફેક્ટ જવાબ છે બધાના. સંન્યાસનો ઉદ્દેશ્ય શું છે? આમાં ફોટામાં એવું શું છે કે જે સંન્યાસીઓને ના લાગુ પડે? તો સૌથી પહેલી વસ્તુ છે કે હાથમાં સિગારેટ છે. તમે લોકો પણ જુનાગઢ જતા હશો, તમે લોકો દ્વારિકા જતા હશો, બરાબર. બાર કેટલાય બધા ભગવા કપડામાં સંન્યાસીઓ બેઠા હોય. બધાને આપણે દંડવત પ્રણામ છે, આપણે કોઈનું અપમાન નથી કરતા, પણ શાસ્ત્ર શું કહે છે એ બહુ મહત્વનું છે. સંન્યાસનો ઉદ્દેશ્ય અને સંન્યાસની વ્યાખ્યા
બરાબર. શ્રીમદ ભગવદ ગીતા 6ઠો અધ્યાય પેલા બીજા શ્લોકની અંદર ભગવાન યોગી અને સંન્યાસીની વ્યાખ્યા ત્યાં આપે છે. બરાબર. ખરેખર સંન્યાસીઓનો ઉદ્દેશ્ય એ છે કે સંપૂર્ણ જગત નો પોતાનો પરિવાર બનાવી લે છે. પોતાનો એક પરિવાર છોડીને આખા જગતને પોતાનું ફેમિલી માને છે સંન્યાસી. અને દરેક જીવના ઉદ્ધાર માટે વિચાર કરે છે. દરેક ઘર ઘરે ભટકી અને આપણા જેવા ગૃહસ્થો જે અંધકારમાં ડૂબેલા છે એ બધાને ઉઠાડે છે કે ઉઠો, જાગો અને કૃષ્ણ તરફ ભાગો. ઉઠો, જાગો અને કૃષ્ણ તરફ ભાગો, જે શાસ્ત્રોનો અલ્ટિમેટલી સાર છે. આના માટે સંન્યાસ જીવન છે. સંન્યાસ જીવન એના માટે નથી કે તમે ગાંજો પીવો, ચલમ ફૂકો, સિગારેટ પીવો. આનો મતલબ એવો થયો ત્યાં જઈને પણ તમે તમારી મજાનો વિષય શોધી રહ્યા છો. સિગરેટ પીવી એમાં ભગવાનની કોઈ મજા છે? એમાં ભગવાનનો કોઈ ઇન્દ્રિય સંતોષ છે? તમે ગાંજો, ચલમ પીવો છો એમાં ભગવાન ઈશ્વરની કોઈ એમાં ઇન્દ્રિય એમાં કોઈ તુષ્ટિ થાય છે? નહીં ને. તો કોના માટે કરો છો? તમારા માટે. અરે શાસ્ત્રો તો ત્યાં સુધી એમ કે છે કે સંન્યાસીઓએ તો મધુકરી માટે પણ ના જવું જોઈએ, ભિક્ષાટન માટે પણ નહીં, કોઈ સામેથી આપે તો ખાઈ લેવું જોઈએ. ત્યાં સુધી શાસ્ત્ર નિર્દેશ કરે છે સંન્યાસીઓની વ્યાખ્યામાં. બરાબર. હવે આમાં એવું થાય કે ભગવાન અહીં જે સમજાવે છે, અર્જુન જે પ્રશ્ન હતો કે બધું છોડીને જતો રહો, અર્જુનને શું કામ છોડીને જતું રહેવું છે જંગલમાં? તો કે સામે છે ને ગુરુ દ્રોણ છે, સામે ભીષ્મ છે, એના પ્રત્યેની એને પ્રેમ છે, લાગણીઓ છે, આસક્તિ છે, અને આના કારણે સંન્યાસ લેવો છે, નહીં કે એને ભગવાન પ્રત્યે પ્રેમ છે. એટલે સંન્યાસ બે પ્રકારે લેવાય. એક સંન્યાસ છે એ સંપૂર્ણ ભગવાન પ્રત્યે પ્રેમ હોય, 100% શરણાગતિથી સંન્યાસ લેવાય છે. એ સંન્યાસ સાચો છે કે પછી જીવનનો ઉદ્દેશ્ય માત્ર કૃષ્ણ બની જાય છે, બધું જ કામ કૃષ્ણ માટે થાય. બીજો સંન્યાસ એવો છે કે સંસારમાંથી કંટાળીને, ક્લેશથી, દુઃખથી લેવામાં આવતો સંન્યાસ, કરવામાં આવતો ત્યાગ, જેના વિશે 17મા અધ્યાયમાં આવશે. 3 પ્રકારના ત્યાગ, સતોગુણ, રજોગુણ, તમોગુણ. અને આવો ત્યાગ છે એ અધૂરો છે. ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે. અને ભગવાન આને મિથ્યાચારી કીધા છે. અર્જુન, આવી રીતના તું છોડીને જતો રહીશ તો મિથ્યાચારી છે, અને મિથ્યાચાર કરવાથી ઉચ્ચ ધ્યેય પ્રાપ્ત નહીં થાય. સરસ મજાની આ ભરત રાજાની એક કથા છે, શ્રીમદ ભાગવતમ સ્કંદ 5મો, એમાં 7 થી લઈને 13 અધ્યાયોમાં 7 થી લઈને 13 અધ્યાય ભરત મહારાજની કથા આવેલી છે. હવે આ એ જ ભરત રાજા છે જેના નામ ઉપરથી આપણા દેશનું નામ ભારત પડેલું છે. એ જ આ ભરત રાજા છે. બરાબર. જેના નામ ઉપરથી આપણા દેશનું નામ ભારત છે. ઋષભદેવના પુત્ર ભરત રાજા સમ્રાટ છે, ચક્રવર્તી સમ્રાટ છે, ખૂબ જ ગુણવાન, જ્ઞાનવાન. અને એમનું જે રાજ્ય છે કેવું છે? રામ રાજ્ય જેવું રાજ્ય છે, પ્રજાવત્સલ રાજા છે. બરાબર. અને આ વૈદિક સમયની વાત છે કે જે સમયે રાજાનું અભ્યાસ છે ગુરુકુળમાં થયો. બરાબર. તો રાજા શરીરનું મહત્વ જાણી રહ્યા છે. એને ખબર છે કે આ શરીરનો ઉદ્દેશ્ય શું છે. ખાલી ભોગ ભોગવવા, શાસન કરવું, એ આ શરીરનો ઉદ્દેશ્ય નથી. કોઈકનું માઇક ચાલુ છે, બેકગ્રાઉન્ડમાં ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. હરે કૃષ્ણ. તો રાજા છે એને એના શરીરનો ઉદ્દેશ્ય ખબર છે. બરાબર. તો રાજા જેવા એના 50% આયુષ્ય પૂરું થાય છે. અત્યારના આયુષ્યની દ્રષ્ટિ જોઈએ તો 50 વર્ષ પૂરા થાય પછી આપણે એમ કહીએ કે વનમાં પ્રવેશ કરી ગયા છીએ. કઈ ને આપણે 51, 52. ખરેખર વનમાં આપણે જાય છે? જાતા નથી. આપણે એની એ જોબ ને, એના એ બિઝનેસ ને, એની એ મોહ માયામાં લિપ્ત છીએ. તો જેવા એ 51મા વર્ષમાં પ્રવેશ કરે છે, અથવા તો એ સમયે જે આયુષ્ય હોય એના 50% પૂરા થાય ને એના એબો 51%માં પ્રવેશ કરે, તરત જ એ સંસાર છોડીને જતા રહે છે. એમના બાળકો, એમના પત્ની, 5 પુત્રો, એની પત્ની પંચજની ખૂબ જ એમને વિનંતી કરે છે કે છોડીને ના જાવ. ત્યારે રાજા એમ કે છે કે મને ખબર છે કે મારું જીવન છે ભગવાન માટે છે. આખી જિંદગી ભોગવવા અને સંપત્તિ ભોગવવા માટે નથી. જંગલમાં તો જાય છે. પ્રોબ્લેમ એ થયો ત્યાં જઈને શરૂઆત તો કરી દીધી. બરાબર. યજ્ઞની શરૂઆત કરી દીધી, ભગવાનને પ્રસન્ન કરવાની શરૂઆત કરી દીધી. જાય છે ક્યાં? તો કે નેપાળ. નેપાળમાં એક ગંડકી નદી છે. ગંડકી નદીના કિનારે પુલહાશ્રમ નામનું જંગલ છે, ત્યાં જાય છે. તમે બધાએ આ ગંડકી નદીનું નામ તો સાંભળ્યું હશે ને? તમને બધાને ખ્યાલ હશે કે અયોધ્યામાં પ્રભુ રામચંદ્રજીનું મંદિર બનવા જઈ રહ્યું છે, ભવ્યાતિ ભવ્ય. અને એ રામચંદ્રજી અને માતા સીતાજીના જે શ્રી વિગ્રહ જેમાંથી બનવા જઈ રહ્યા છે, એ શિલાઓ ક્યાંથી આવી રહી છે? શાલિગ્રામ શિલાઓ એ ગંડકી નદીમાંથી આવે છે. ગંડકી નદીમાંથી નીકળતી જે શિલાઓ છે સાક્ષાત ભગવાન વિષ્ણુ સ્વરૂપ છે. બરાબર. એમાંથી ભગવાન રામચંદ્રજી, માતા સીતાજીના શ્રી વિગ્રહ બનવા જઈ રહ્યા છે. આ એ ગંડકી નદી છે. એમના કિનારે ભરત રાજા છે
તપશ્ચર્યા કરી રહ્યા છે. તપશ્ચર્યા કરતા કરતા બાજુમાં એક ભયંકર હિંસક પ્રાણીનો અવાજ સંભળાય છે અને એ અવાજ સંભળાવવાથી તપશ્ચર્યા તૂટે છે અને જોવે છે તો એક ગર્ભિણી હરણ છે એ દોડતું હોય છે અને પાછળ એક હિંસક પશુ પડેલું હોય છે. વચ્ચે નદી આવે છે, હરણ છે, જમ્પ કરે છે. ગર્ભિણી હોવાના કારણે એ ખૂબ જ પ્રયાસના કારણે એનો પ્રસવ થઈ જાય છે, ત્યાં એને ડિલિવરી થઈ જાય છે અને જે માતા હરણ છે એનું મૃત્યુ પામે છે, મૃત્યુ થાય છે અને નાનું જે બચ્ચું હરણ છે એ પાણીમાં તણાવા લાગે છે. અને ભરત રાજા આ જોવે છે. સ્વાભાવિક છે, ભક્તોને કરુણા હોય, તરત જ એ હરે કૃષ્ણ. રંજન પ્રજાપતિજી, અર્ચના દવેજી, તમારું માઇક વારંવાર ચાલુ થઈ રહ્યું છે. ખૂબ જ વિનંતી છે કે પ્લીઝ તમારું માઇક ને બંધ રાખજો. તો ભરત રાજા એ જોવે છે, દયા આવે છે, હરણને લઈ આવે છે. સ્વાભાવિક છે, કરવું જોઈએ. ભક્તોમાં કરુણા હોય, દયા હોવી જ જોઈએ. લઈ આવે છે. પણ ધીમે ધીમે થાય છે એવું કે હરણને પાળી પોસીને મોટું કરતા જાય ને એમ ભરત રાજાની આસક્તિ હરણમાં થઈ જાય છે. બરાબર. હવે જેના ઉદ્દેશ્ય માટે એને સંપત્તિ, બાળકો, પત્ની છોડી દીધા, એ ઉદ્દેશ્ય હતો ભગવત પ્રાપ્તિ, પણ એ તો છૂટી ગયો. હવે તો એની આસક્તિ શેમાં થઈ ગઈ? હરણમાં. આખો દિવસ હરણ ક્યાં ગયું, ખાધું કે નહીં, પીધું કે નહીં, બહાર ગયું છે તો કોઈ હિંસક પશુ એને મારી તો નહીં નાખે ને. એક દિવસ રાત્રે હરણ છે મોડું આવે છે, મતલબ આવતું નથી, અને ભરત રાજા છે એની પાછળ શોધમાં નીકળી જાય છે. શોધમાં નીકળી જાય છે અને એ ભરત રાજાને એમ થાય છે કે હરણ આવશે કે નહીં. શોધ કરતા કરતા એક પહાડી ઉપરથી નો પગ છે લપસે છે. ભરત રાજા ત્યાંથી પડે છે અને ભરત રાજા મૃત્યુ પામે છે. જેવું એનું મૃત્યુ થાય છે, મૃત્યુ સમયે એને શું યાદ છે? હરણ. હરણ યાદ છે. શ્રીમદ ભગવદ્ ગીતા 8મો અધ્યાય 6થો શ્લોક. ભગવાન કે છે યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજંતે કલેવરમ તમ તમે વેતિ કોંતેય સદા તદ ભાવ ભાવિત. મૃત્યુ સમયે જે ભાવનું સ્મરણ કરશો એ ભાવને નેક્સ્ટ બર્થમાં તમે પામશો. આખી જિંદગી જેની પ્રેક્ટિસ કરી હશે છેલ્લે યાદ આવશે. ભરત રાજાને હરણ કેટલાય સમયથી હરણની સાથે હતું. બરાબર. પ્રોબ્લેમ એ થયો મૃત્યુ સમયે એ ભરત રાજા છે એને હરણ યાદ આવે છે. નેક્સ્ટ બર્થમાં એ હરણ બને છે. હરણ બને છે પણ ભગવાનની કૃપાથી એને યાદ રહે છે કે પૂર્વ જન્મમાં એ રાજા હતા અને એનાથી એક ભૂલ થઈ ગઈ હતી. બરાબર. એકચ્યુઅલી હરણને પાણી પોસીને મોટું કરીને એને છૂટું મૂકી દેવાની જરૂર હતી. પાછું એને ભગવત ભક્તિમાં લાગી જવાનું હતું, પણ આસક્તિમાં થયું નહીં. હવે બીજો જન્મ હરણનો થાય છે પણ એ જન્મમાં એને યાદ રહે છે એટલે એ હરણ છે બીજા હરણની સાથે પણ રહેતું નથી. ભક્તોનો જ્યાં પ્રસાદ મળે ત્યાં, અને છેલ્લે જંગલમાં આગ લાગે છે અને હરણ ત્યાં પોતાનું શરીર છોડી દે છે. એનો ત્રીજો બર્થ મળે છે સરસ મજાના બ્રાહ્મણ ફેમિલીમાં. પણ એ સમયે પણ એને યાદ રહે છે કે આવતા 2 જન્મ મારા વેસ્ટ ગયા છે. આ સમયે કોઈ રિસ્ક લેવા હું માંગતો નથી અને આ સમયે કીપ મમ, કાંઈ બોલવાનું નહીં. ખૂબ જ જ્ઞાની છે, એને જૂનું બધું જ્ઞાન યાદ આવી જાય છે. ખૂબ જ્ઞાની છે, કંઈ બોલતા નથી. બરાબર. એના માતા પિતા એને ખૂબ જ બધું વેદોનું જ્ઞાન આપવા માટે કોશિશ કરે છે, પણ આ ભરત રાજા કઈ સમજવા તૈયાર થતા નથી. શું કામ? તો કે જો હું સમજવાની કોશિશ કરીશ તો ધીમે ધીમે હું ફરીથી માયામાં પડી જઈશ. માતા પિતા કહેશે તમે મેરેજ કરી લો, સંતાન કરો, કામ ધંધો બિઝનેસ કરો. એની જગ્યાએ હું મૂઢ બનીને રહીશ. મૂઢ, જળ બનીને રહીશ. પછી એનું નામ જ જળ ભરત પડી ગયું. બરાબર. એક દિવસે રાત્રે માતા કાલીના ઉપાસકોને બલિ માટે એક વ્યક્તિની જરૂર હતી. તો એ જોવે છે તો ખેતરમાં ભરત રાજા છે કામ કરતા હતા. બરાબર. જળ ભરત કામ કરતા હતા. તો કે ભાઈ આને લઈ જાય, કારણ કે આ મૂંગો છે, આ કઈ બોલતોય નથી ને આ કઈ સમજતોય નથી. આને લઈ અને આની બલિ ચડાવી દઈએ. જેવી બલિ આપવાની તૈયારી કરે છે, બરાબર, ખવડાવે છે, પીવડાવે છે, તૈયાર કરે છે, ત્યાં સાક્ષાત ત્યાં ભદ્રકાલી મહાકાલી પ્રગટ થઈ જાય છે અને જે એના ભક્તો છે ને એનો વધ કરી નાખે છે. ભરત રાજાનો ને એના ભક્તોનો બધાનો વધ કરે. આવું શું કામ થયું? આવું એટલા માટે થયું કે મહાકાલી કોણ છે? બરાબર. મહાકાલી એ જ માતા પાર્વતીનો જ વિસ્તાર છે. માતા પાર્વતી કોણ છે? તો કે એ શિવજીના પત્ની છે. અચ્છા, શિવજી કોણ છે? તો કે શિવજી છે એ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર આવે છે વૈષ્ણવ નામ યથા સંભો. શિવજી કૈલાસ પર્વત ઉપર બેઠા બેઠા સતત શું કરી રહ્યા છે? રામ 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 ભગવાનના નામમાં લીન છે. રામાયણ વાંચી જુઓ, રામચરિત માનસ તુલસીદાસજી રચિત છે. બાલકાંડમાં એનું સુંદર વર્ણન છે કે શિવજી શું કરી રહ્યા છે. માતા પાર્વતી પ્રશ્ન પૂછે છે કે તમે કોનો જપ કરી રહ્યા છો? શિવજી જવાબ આપે છે. શિવજી માતા પાર્વતીને મંત્ર પણ આપે છે, રામ રામેતિ રમેતિ રમે રામે મનોરમે. બરાબર. તો વિચાર કરો કે ક્યાંથી મહાકાલીથી સહન થાય કે એ રામ અને કૃષ્ણના ભક્તોનું કોઈ બલિ આપવા માટે વિચાર કરે?
કાપી નાખે છે બધાને. બરાબર. આગળ જતા એ ગામની અંદર એક રાજા રાહુગણ એની પાલખી આવે છે. એ પાલખી આવે છે ને, એક વ્યક્તિ એમાં ઘટતો હોય છે પાલખી ઉપાડવા માટે. તો વિચાર કરે છે કોને બોલાવે. બધા કે છે જડ ભરતને લઈ જાવ ને, આમે આ કઈ કામ કરતો નથી, આ તમારે કામ આવી જશે. જડ ભરતને લઈ જાય છે, પણ જડ ભરત ખૂબ જ જ્ઞાની, પગમાં ચપ્પલ નથી, અને એ જડ ભરત નીચે જોતા જોતા ચાલે છે. કદાચ મારા પગની નીચે કીડી મકોડા પણ કચરાઈ ના જવા જોઈએ, મારા કારણે કોઈ પણ જીવની હત્યા ના થવી જોઈએ. તો પાલખી ઉપાડતા ઉપાડતા નીચે જોતા જોતા કઈક એવું લાગે તો તરત જમ્પ કરે છે, તો પાલખી ઊંચા નીચી થાય છે. રાજા રાહુગણ અંદર બેઠા છે અને અંદરથી ઠપકો આપે છે, કોણ છે મૂર્ખ જેને પાલખી ઉપાડવાનું ભાન નથી, ખબર નથી કે હું રાજા છું, કઈ રીતના પાલખી મારી ઉપાડવી જોઈએ. એક વખત, બે વખત, ત્રણ વખત રાજાનું ધૈર્ય તૂટે છે. રાજા નીચે ઉતરે છે. ભરત રાજા ન કહેવાના શબ્દો કહે છે. ત્યારે ભરત રાજા પોતાનું મોઢું ખોલે છે. બરાબર. હું એ જ ભરત છું કે જે ચક્રવર્તી સમ્રાટ હતો. આ સાંભળીને રાજા રાહુગણની આંખો પોડી થઈ જાય છે, કારણ કે રાજા રાહુગણ તો એક રાજ્યના રાજા હતા, અને અહીંયા ભરત રાજા કહે છે કે હું એ ચક્રવર્તી સમ્રાટ છું, સંપૂર્ણ પૃથ્વીના ગોળાનો હું સમ્રાટ હતો. મારો બીજો જન્મ થયો ને આ મારો ત્રીજો જન્મ છે. હું મારો આ જન્મ વેસ્ટ જવા નથી માંગતો, એટલે હું કઈ બોલતો નથી. સતત ભગવાનના નામમાં હું લીન છું. આ સાંભળી અને રાજા રાહુગણ છે શરણાગત થઈ જાય છે. ત્યારે રાજા રાહુગણ કહે છે કે હે ભગવાનના પરમ ભક્ત, તમે મને જ્ઞાન આપો કે મારા જીવનનો ઉદ્દેશ્ય શું છે. ત્યારે ત્યાં એને ભગવદ્ ગીતા શ્રીમદ ભાગવતમનો જે સાર છે એ ભરત રાજા રાહુગણને આપે છે, અને રાજા રાહુગણ પણ ભગવાન ભગવત ભક્ત બની જાય છે. બરાબર. તો આમાં શું પ્રોબ્લેમ થયો? આ કથા આપણે શું કામ લીધી? આ કથા આપણે એટલા માટે લીધી કે ભરત રાજાનો ઉદ્દેશ્ય સાર્થક કરવામાં 2 જન્મની જરૂર પડી ગઈ. વચ્ચે ચેતના છે ફંટાઈ ગઈ. એટલે ભગવાન અર્જુનને ના પાડે છે કે અર્જુન, હજી તારી એ ચેતના નથી થઈ. બરાબર. તું અત્યારે ક્ષત્રિય ધર્મ તારો નિભાવ. બરાબર. અને અત્યારે સંન્યાસ કે ત્યાગની જરૂર નથી. બરાબર. એટલે ભગવાન ના પાડે છે. અને ભગવાન 7મા શ્લોકની અંદર કહે છે કે જો આગળ જોયું કે સંન્યાસ નથી લેવાનું, અને ભગવાન અહીંયા તમારા મારા માટે, ગૃહસ્થો માટે કહી રહ્યા છે 7મા શ્લોકની અંદર કે જો નિષ્ઠાવાન કોઈ મનુષ્ય હોય, કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે. તમે ને હું પ્રયત્ન કરીએ છીએ ને, ધીમે ધીમે કામ, ક્રોધ, લોભ, મોહ, ભક્તિ કરતા કરતા આપણે શું કરીએ? આપણે ભલે આપણાથી થતું નથી, પણ આપણે શું કરીએ છીએ? પ્રયત્ન કરીએ છીએ. જપ કરતા જાય, ધીમે ધીમે જપ કરતા જાય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એમ કરતા કરતા આપણાથી ધીમે ધીમે એ તમે જો કે પરિસ્થિતિ ચેન્જ થતી જાય છે. જે લોકો જૂના ભક્તો છે, રિપીટર છે, એ બધાને અનુભવ હશે. તેના પેલા જે સ્વભાવ હતો ને, એમાં પરિવર્તન આવે છે. પેલા નાની નાની વાતમાં ક્રોધ આવતો હતો ને, હવે એમાં કંટ્રોલ ધીમે ધીમે આવતો જાય છે ને, થાય છે ને. ભગવાન એમ કે છે કે જે નિષ્ઠાવાન મનુષ્ય એ કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે, અનાસક્ત થઈને કર્મયોગ. અહીંયા કર્મયોગનો અર્થ છે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ. ભગવાનની પ્રસન્નતા માટે કર્મ કરતા જાય છે ને, આના કરતા ચડિયાતો છે. એનો મતલબ ભગવાન એમ કે છે ગૃહસ્થાશ્રમમાં રહ્યો, સંન્યાસ લેવાની જરૂર નથી, ત્યાગ કરવાની જરૂર નથી, જ્યાં છો ત્યાં રહ્યો, પણ ભગવત ભક્તિમાં જોડાવ, ભગવદ્ ગીતાના ઉપદેશોને જીવનમાં એપ્લાય કરો. બરાબર છે. પણ અહીંયા ભગવાન એવું પણ નથી કહેતા કે ના, ભગવત ભક્તિ કરવાની જરૂર નથી, ખાલી કર્મ ही પૂજા है. કર્મયોગ એ નથી, એ કર્મ ભોગ છે. અહીંયા વાત આવે છે કર્મ યોગની. એ બાજુમાં સરસ મજાનું પિક્ચર છે. કયા રાજા છે આ? જગન્નાથજી. એ તો જગન્નાથજી છે, પણ રાજા કોણ? રુદ્ર આમ તો જવાબ તમારો સાચો છે કે રાજા તો એક જ છે, જગન્નાથજી. પરફેક્ટ જવાબ છે. ખૂબ સરસ. પણ આયા હું જે પૂછતો તો એ આ જે ઉભા ને એની વાત હતી. 2 જવાબ સાચે છે. રાજા કોણ છે? તો કે જગન્નાથજી. હા, પણ અહીંયા રાજા, બરાબર. બીજા રાજા કોણ છે ભૌતિક જગતમાં? તો કે જગ્યાના રાજા, જગન્નાથપુરીના રાજા કોણ છે? ઓડિશાના રાજા રાજા રુદ્ર પ્રતાપ છે. બરાબર. ભગવાનના પરમ ભક્ત, મહાન ભક્ત. આખો વંશ વારસો ભગવાનના ભક્તોથી ભરેલો છે. જગન્નાથપુરીના જે રાજા આજ પણ એવરી ડે રોજ જગન્નાથપુરીના જે જગન્નાથજીના ફૂલ, જગન્નાથજીના પ્રસાદ રોજ જે રાજાના મહેલમાં જઈ રહ્યા છે રોજ. અને આજે પણ એ રાજ પરિવાર છે, એવરી ડે જગન્નાથજીના દર્શન કરવા આવે છે. બરાબર. તો આજે તમારે ત્યાં રથયાત્રા નીકળતી હશે ને? બરાબર. આખા વર્ષમાં જે આપણે અષાઢી બીજમાં, ભારતમાં અષાઢી બીજ થી લઈ અને 11 સુધીમાં, નોમ સુધીમાં રથયાત્રા નીકળતી હોય છે. ફોરેનમાં તો ગમે ત્યારે નીકળે છે. તમે જોયું હશે કે એ જે તે સિટીનો રાજા હોય, મતલબ મેયર હોય, એ આવીને શું કરે? ઝાડવું, કચરો સાફ કરે.
એ સમયે રાજા રુદ્ર પ્રતાપ સ્વયં એ રોડ સફાઈ કરતા હતા. કા તો કે ખરેખર જે રાજા છે ને આવી રહ્યા છે, જગન્નાથજી આવી રહ્યા છે. બરાબર. તો આ છે કર્મ કરતા ભૌતિક જગતમાં રહેતા રહેતા ભગવત ભક્તિ કરીને ભગવાન એમ કે છે કે એના કરતા વધારે ચડિયાતો છે. ભગવાન આગળ કે છે નિયતમ કુરુ કર્મ ત્વમ કર્મ જ્યાયો હિ અકર્મણ, તું તારું નિયત કર્તવ્ય કર્મ કર. ઘણા બધા આ શ્લોક વાંચીને કહી દે, જોયું ને ભગવાને કીધું નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે. ચાલો ભગવદ ગીતાનો સાર ખબર પડી ગઈ છે, કર્મ કરો એ જ ભગવદ ગીતાનો સાર છે. નથી, થોભી જાવ, આગળના અધ્યાય બાકી છે. કર્મયોગ સાર નથી. ઘણા બધાએ તમને સમજાવ્યો છે ભગવદ ગીતાનો સાર કર્મયોગ છે. નથી, કર્મ એ સાર નથી. કર્મયોગ અલગ વસ્તુ છે, કર્મ જુદી વસ્તુ છે. બરાબર. ભગવાન કે છે તું તારું નિયત કર્તવ્ય કર્મ. નિયત કર્તવ્ય કર્મ એટલે શું? બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર નિર્ધારિત કર્તવ્ય કર્મનો ઉદ્દેશ્ય ભગવદ ગીતાના 18મા અધ્યાયમાં શ્રીમદ ભાગવતમમાં વેદો ઉપનિષદોમાં છે. એ કરવું જોઈએ. ભગવાન કે છે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. કર્મ કર્યા વગર પોતાનો દેહનો નિર્વાહ પણ ના કરી શકાય. બરાબર ને? જંગલમાં જઈએ અને તમે એમ કહો મારે કોઈ કર્મ નથી કરવું, કઈ રીતના પોસિબલ છે? કઈ રીતના તમારા શરીરનો નિર્વાહ કરશો? મધુકરી માટે તો જવું પડશે ને. સરસ ઉદાહરણ છે. અહીંયા વચ્ચે એક દાઢીવાળા મહાત્મા બેઠા છે. કોણ છે? બરાબર. સચ્ચિદાનંદ ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ છે. આપણા જે ગુરુ મહારાજ છે એસી ભક્તિ વેદાંત સ્વામી શીલ પ્રભુપાદ, એમના ગુરુ મહારાજ બરાબર શ્રીમદ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી ગુરુપાદ ઠાકોર મહારાજના પિતાજી એટલે ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ એ સમયના મેજિસ્ટ્રેટ છે. અંગ્રેજોના સમયના મેજિસ્ટ્રેટ. એ સમયે બેરિસ્ટર બનવા માણસો જતા ને, એ અહીંયા આવીને 2 ફૂટ ઊંચા હાલતા કે અમે વકીલ છીએ, અમે બેરિસ્ટર છીએ. અને આ એ સમયે જજ સાહેબ હતા, મેજિસ્ટ્રેટ હતા. અને એવા મેજિસ્ટ્રેટ હતા કે છેલ્લે એવું કહે છે ભક્તિનો ઠાકોરજી કે નહીં, હવે તો મારું જીવન છે ભગવત ભક્તિમાં મારે લગાડી દેવું છે. ત્યારે એ માયાપુર જતા રહે છે. માયાપુર જાય છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત અવતાર સ્વરૂપે ચૈતન્ય મહાપ્રભુ પ્રગટ થયા. ત્યાં જતા રહે છે અને ભક્તિમાં લીન થઈ જાય છે. અને પછી થોડા દિવસ થાય, અંગ્રેજો એની પાછળ જાય છે. મહારાજ તમે અવતાર્યા ને, આ જે કામ તમે 1 કલાક 2 કલાકમાં કરતા હતા, જે કેસ તમે 2 કલાકમાં સોલ્વ કરતા હતા, એ અમારાથી 15 દિવસે પણ નથી થતા. ફરીથી આવી જાવ, અમે ખૂબ તમને વિનંતી. અંગ્રેજો વિનંતી કરી રહ્યા છે પાછા આવી જાવ. ભક્તિનો ઠાકોરજી કહે છે મારો બહુ સમય બગડે, મારે ત્યાં આવું જવું, મારી ભક્તિ ના થાય, મારો જીવનનો ઉદ્દેશ્ય સરી જશે. બરાબર, મતલબ ભૂલાઈ જશે જીવનનો ઉદ્દેશ્ય. તો ત્યારે અંગ્રેજો એમ કે છે કે મહારાજ અમે તમારા માટે 4 બોગીની ટ્રેન અને સ્પેશિયલ પાટા, બરાબર, અમે તમારું જે કોર્ટ છે, કોર્ટ થી લઈને તમારું જે ઘર છે ત્યાં સુધી નખાવી દઈએ છીએ. આજે પણ માયાપુર જાઓ, નડિયા જાઓ તો ત્યાં આજે પણ એ પાટા છે ને આજે પણ ત્યાં ટ્રેન છે. બરાબર. આ છે ભગવાનના ભક્તો. ગૃહસ્થાશ્રમમાં રહે છે, પત્ની પણ છે, બાળકો પણ છે, મેજિસ્ટ્રેટ છે, જોબ કરી રહ્યા છે અને સાથે સાથે ભગવાનના પરમ ભક્ત અને આચાર્ય પરંપરાના એક મહાન આચાર્ય બની ગયા છે. અને એમની પરંપરામાં શ્રી પ્રભુપાદજી જેવા મહાન ભક્ત કે જેના દ્વારા આખા વિશ્વમાં કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર થયો. બરાબર. હવે આ અધ્યાયનો ખૂબ જ મહત્વનો પોઈન્ટ, કર્મ કરીએ તો ખબર છે, કર્મ બધાને ખબર છે. કર્મના પ્રકાર કેટલા? મુખ્ય 4 પ્રકાર છે: વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ. વિકર્મ એટલે કેવું કર્મ? તો કે જે શાસ્ત્રના નિર્દેશોનું પાલન ના કરીને કરવામાં આવેલું કર્મ. વિરોધી, શાસ્ત્રથી વિરોધી વિકર્મ, જેને પાપ કર્મ કહેવાય. કર્મ એટલે શું? ભૌતિક પ્લેટફોર્મ ઉપર સારું લાગે કર્મ, અથવા આને બીજું સકામ કર્મ કહેવાય. સકામ, બરાબર, સ્વાર્થ પ્રેરિત કર્મ, જેને તમે પુણ્ય તરીકે ઓળખો છો. ભૌતિક પ્લેટફોર્મ ઉપર સારું લાગે, દાન કરીએ છીએ, અનાથ આશ્રમમાં ડોનેશન, હોસ્પિટલમાં ડોનેશન, વૃદ્ધાશ્રમમાં ડોનેશન, ધેટ ઇઝ સકામ કર્મ. આ બીજા નંબરનું કર્મ. ત્રીજા નંબરનું કર્મ નિષ્કામ કર્મ, કે જેમાં કોઈ નિષ્કામ, કામ નથી, કોઈ સ્વાર્થ નથી, કોઈ ઈચ્છા નથી, ઈચ્છા વગર, સ્વાર્થ વગર, ફળની આસક્તિ વગર કરેલું કર્મ, એને કહેવાય નિષ્કામ કર્મ. પણ ચોથા નંબરનું કર્મ છે એનું નામ છે અકર્મ, જે ભગવાન કૃષ્ણ માટે થાય છે. બરાબર, કે જેમાં કોઈ ભૌતિક કોઈ સ્વાર્થ નથી, સેન્ટરમાં કૃષ્ણ છે, એને અકર્મ. અને આ માત્ર એક જ એવું કર્મ છે જે તમને ભગવત ધામ લઈ જઈ શકે છે. તમને કોઈ પણ પ્રકારના પુણ્ય કર્મ, કોઈ પણ પ્રકારના સારા કર્મ, કોઈ પણ પ્રકારનું નિસ્વાર્થ કર્મ પણ તમને ભગવત પ્રાપ્તિ કરાવી શકતું નથી. તમને બધાને પ્રશ્ન થાય તો શું કરવાનું? પુણ્ય કર્મ છોડી દેવાના, દાન કર્મ છોડી દેવાનું, અનાથ આશ્રમમાં દઈએ છીએ બંધ કરી દઈએ, ગાયોને અમે લીલું નાખીએ છીએ બંધ કરી દઈએ ગૌશાળામાં, બરાબર, એના માટે
તમારું ધૈર્ય તમે બનાવી રાખજો, આગળ આવશે કે દાન ક્યાં કરવું જોઈએ, કેવી રીતના કરવું જોઈએ, ખરેખર કર્મના બરાબર સિદ્ધાંતો શું કે છે, આગળ ચર્ચા કરીશું. તો આપણને એક પ્રશ્ન થાય કે અમે જોયું છે કે તમે તો વાત કરો છો કે ભાઈ કૃષ્ણની ભક્તિ કરતા હોય એ અલ્ટિમેટ કર્મ છે અને એનાથી ગોલોક ધામ પ્રાપ્ત થાય, પણ અમે એવું જોયું છે ને કે સારા સારા લોકો હોય ને, ભક્ત હોય ને, એના જીવનની પરિસ્થિતિ બહુ ખરાબ હોય. અને અમે એવું જોયું છે કે જે પાપીઓ હોય ને એ બધા લીલા લેર કરતા હોય, ત્યાં ફોર્ચ્યુનરમાં ફરતા હોય, અને ભક્તો અમુક એવા છે કે સારા માણસો, પુણ્યશાળી માણસો છે ને એ કર્મનું ફળ ભોગવતા હોય, મતલબ હેરાન થતા હોય. આવું શું કામ હશે? ભગવાન બહુ ક્રૂર છે આપણને એમ થાય. ભગવાન બિલકુલ ક્રૂર નથી. ભગવાનનો આ નિયમ છે ને, આ બધા માયાદેવીના ખેલ ચાલી રહ્યા છે આપણી સાથે. શું કામ? આપણે બધા ભગવાનથી વિમુખ થઈને બેઠા છીએ. જ્યારે ભગવાનની સન્મુખ થઈશું ને ત્યારે માયાદેવીથી વિમુખ થઈ જશું, ત્યારે એક પણ કર્મનો સિદ્ધાંત આપણા ઉપર લાગુ પડતો નથી. બરાબર. હવે આવું શું કામ થાય? તો કે ભાઈ તમે ચાઇનીઝ બાંબુનું નામ સાંભળ્યું છે? ચાઇનીઝ બાંબુ, વાંસને ઉગાડો ને તો શરૂઆતમાં તમે એનું બીજ બોવી દો તો તમને મહિનાઓ સુધી કોઈ પ્રોગ્રેસ જોવા ના મળે. અરે બાર કુપળ પણ ના ફૂટે, બરાબર. પણ જેવા 1 વર્ષ 2 વર્ષ 2 મહિનાઓ સુધી, ઘણી વાર 3 વર્ષ સુધી બાર કુપળ બહાર ના નીકળે, પણ છતાં ખેડૂત છે ને પાણી પીવડાવતો હોય વાંસને. શું કામ? તો કે ખેડૂતને ખબર છે કે આ વાંસ બહાર નીકળે ને એની પેલા અંદર એના મૂળિયા ઊંડા નાખી રહ્યું છે. પછી જયારે 1-1.5 વર્ષ 2 વર્ષનો સમય થાય ને તરત વાંસ ઉગી નીકળે અને 6 મહિનાની અંદર 6 અઠવાડિયાની અંદર એ 20 ફૂટ 30 ફૂટ 40 ફૂટ 50 ફૂટની હાઈટ પહોંચે છે. વાંસ 50 ફૂટે પહોંચવું હોય તો મૂળિયા પણ એટલા ઊંડા જોઈએ ને, બરાબર. આના ઉપરથી કર્મનો સિદ્ધાંત આપણને ખબર પડે કે ઘણીવાર આપણને ખ્યાલ ના આવે કે ભાઈ આ સારું, આ પુણ્યશાળી જીવ છે છતાં શું કામ આ ભોગવી રહ્યું છે, અને આ પાપી જીવ છે છતાં શું કામ મજા કરી રહ્યું છે. કારણ કે પાપ કર્મ અને પુણ્ય કર્મની 2 ફાઇલ જુદી જુદી છે, અલગ અલગ જગ્યાની, જુદી જુદી 2 ડિપાર્ટમેન્ટ જુદા છે. જ્યારે વ્યક્તિની જે ફાઇલ ખુલેલી છે ને એ મુજબનું એને પ્રારબ્ધ પ્રાપ્ત થાય. કોઈનું પુણ્ય કર્મની ફાઇલ ખુલેલી છે તો અત્યારે મજા કરતો હોય, પછી ભલે અત્યારે પાપ કર્મ કરતો હોય પણ એના પાપ કર્મની ફાઇલ બની રહી છે, અને અત્યારે ખુલેલી છે પુણ્ય કર્મની ફાઇલ, એટલે બધું સારું એના જીવનમાં ચાલે છે. પણ તમે જોયું હશે કે જીવનમાં સારું ચાલતું હોય, અચાનક જ રાતોરાત કોઈ વ્યક્તિ પાયમાલ થઈ જાય છે. રાતોરાત એની હજારો ફોલોવર્સ હોય અને રાતોરાત અપયશની પ્રાપ્તિ થઈ જાય છે. રાતોરાત જેલના સળિયા ગણવા પડે છે. આવું શું કામ થયું? તો કે હવે ઓલી ફાઇલ છે ને એ પૂરી થઈ ગઈ છે, અને હવે આ બાજુની ફાઇલનો જે છે ને બાંધો, એનું પેલું પેજ ખુલવાનું ચાલુ થયું છે, પાપ કર્મ. એટલે આને કહેવાય સંચિત કર્મ, બરાબર. ધીમે ધીમે બીજ સ્વરૂપે રહેલા કર્મ છે, શરૂઆતમાં અપ્રારબ્ધ હોય છે અને પછી એ પ્રારબ્ધ બનીને આવે છે, અંકુરણ સ્થિતિમાં હોય છે, બરાબર. તો આ રીતના આપણે સમજી શકીએ. હવે આપણે જોયું કે કર્મ છે એના ઉપર ફળ ઉપર આપણો અધિકાર નથી. તો ફળ કોના માટે? તો અહીંયા ભગવાન કે છે 9મા શ્લોકમાં, યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન, કે ભાઈ કર્મ છે કોના પ્રીત્યાર્થે કરવું જોઈએ? તો કે યજ્ઞ અર્થાત વિષ્ણુ પ્રીત્યાર્થે કર્મ કરવું જોઈએ માત્ર. આના સિવાયને કોઈ પણ કર્મ જે છે ને એ બાંધે છે. તમને એમ થાય કે અહીંયા તો યજ્ઞ લખ્યું છે, તમે ટ્રાન્સલેશન વિષ્ણુ અને કૃષ્ણ આપો છો. એના માટે શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 વાંચો. ભગવાનનો 6થો અવતાર ની ત્યાં વાત છે. ભગવાન છે એ પ્રજાપતિ અને આકૃતિના ખોળે પ્રગટ થાય છે, ત્યારે ભગવાન કૃષ્ણનું નામ છે યજ્ઞ, બરાબર. એ યજ્ઞ એટલે બીજું કોઈ નહીં, કૃષ્ણ, બરાબર. એ યજ્ઞના ફળ છે કોણ ગ્રહણ કરે? ભગવાન કે કૃષ્ણ કે હું ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ, 5.29 શ્રીમદ ભગવદ ગીતા, બરાબર. તો યજ્ઞ એટલે શું? તો કે એ બધા જ કર્મ જે તમે કૃષ્ણ ભાવના મૃતમાં કરો છો. આ યજ્ઞનો અર્થ ઓલો નથી, સ્વાહા એ યજ્ઞનો અર્થ નથી. યજ્ઞ એટલે કયો? કળિયુગમાં યજ્ઞ કરી શકાય એમ છે કળિયુગમાં? બોલો, કળિયુગમાં કયો યજ્ઞ પ્રેક્ટિકલી? સંકીર્તન યજ્ઞ. ક્યાં લખ્યું છે? 10મા અધ્યાયના 25મા શ્લોકમાં. યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. કળિયુગની અંદર એક જ યજ્ઞ છે, કલો તદ હરિ કીર્તનાથ. કળિયુગની અંદર માત્ર ભગવાન હરિ, ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણના નામનો જપ એ યજ્ઞ છે. સ્વાહા વાળો યજ્ઞ પ્રેક્ટિકલી
કળિયુગમાં પોસિબલ નથી. હું તમને એમ કહું કે તમારે રોજ સવારે ઉઠી અને 5 બ્રાહ્મણોને બોલાવીને વૈદિક મંત્રોતા સાથે યજ્ઞ કરવાનો છે. ઇઝ ઇટ પોસિબલ? નહીં થાય. રોજે એટલું ઘી જોઈએ, બ્રાહ્મણો જોઈએ, વેદ મંત્રોનું ઉચ્ચારણ સટીક હોવું જોઈએ, જગ્યા પવિત્ર હોવી જોઈએ, તમે પોતે એટલા હોય શુદ્ધ પવિત્ર હોવા જોઈએ. થશે? નહીં થાય. ભગવાનને ખબર હતી બરાબર કળિયુગમાં યજ્ઞ પોસિબલ નથી. તો કળિયુગની અંદર એક જ યજ્ઞ છે. કયો? યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. 4 અલગ અલગ યુગ, 4 અલગ અલગ યુગના યુગ ધર્મ છે. સતયુગની અંદર આયુષ્ય 1 લાખ વર્ષનું હતું, ત્યારે યુગ ધર્મ હતો ધ્યાનમાં બેસવું. કરદમ મુનિ 10,000 વર્ષ ધ્યાન કરતા હતા. બરાબર. ધ્રુવ મહારાજ છે કેટલા વર્ષો બરાબર ધ્યાન કર્યું. ધ્રુવ મહારાજે 6 મહિના સુધી ધ્યાન કર્યું, તપશ્ચર્યા કરી. બરાબર, 6 મહિના સુધી. તો એ સમયનું એ હતું ધ્યાનમાં બેસવું. આગળ ત્રેતાયુગ. ત્રેતાયુગ આવ્યું અને એ યુગનો ધર્મ છે યજ્ઞ. કારણ કે આયુષ્ય થઈ ગયું 10,000 વર્ષનું, ત્યારે યજ્ઞ થતા. પુત્ર કામેષ્ટિ યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ, રાજસુ યજ્ઞ થતા અને ફળ પણ આપતા હતા. પછી દ્વાપર યુગ આવે અને દ્વાપર યુગનો યુગ ધર્મ છે પરિચર્યા. પરિચર્યા એટલે મંદિરમાં જવું, વિગ્રહની સેવા કરવી, ઠાકોરજીની સેવા કરવી. તમે ને હું આજે મંદિરમાં જઈ શકીએ છીએ રોજે? એવરીડે પોસિબલ છે? તમે ને હું ડાયરેક્ટ ભગવાનની સેવા કરી શકીએ છીએ? નથી થતી ને આપણાથી. રોજે શ્રૃંગાર કરવો, મંદિરમાં જવું, ત્યાં સમય મોટા ભાગનો સમય ત્યાં ગાળવો થાય છે આપણાથી? નથી થતું. નથી આપણાથી યજ્ઞ થતો, નથી આપણાથી મંદિરમાં જવાતું, નથી આપણાથી ધ્યાનમાં બેસીને મેડિટેશન થતું. બરાબર. ઘણા બધા એમ થાય કે ના ના અમે તો સવારે મેડિટેશન કરીએ છીએ. અમે ધ્યાન, એ મેડિટેશન નથી. મેડિટેશન માટે આખો અધ્યાય 6 છે. એ 6 અધ્યાયમાં તમે સમજી શકશો કે એ શું છે ધ્યાન, મેડિટેશન. તો કળિયુગનો યુગ ધર્મ શું છે? કળિયુગનો એક જ યુગ ધર્મ છે કલો તદ હરિ કીર્તનાથ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. માત્ર ને માત્ર આ જ થઈ શકશે. ખાતા પીતા, હાલતા ચાલતા, બેસતા ભગવાનનું ચિંતન, ભગવાનનું નામ થઈ શકે. ટ્રાવેલિંગ કરતા કરતા થઈ શકે. આના માટે સ્વયં ભગવાન ચૈતન્ય મહાપ્રભુ 550 વર્ષ પહેલા પ્રગટ થયા અને એને સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર હરે કૃષ્ણ મહામંત્ર આપ્યો. ચૈતન્ય મહાપ્રભુ કોણ છે એના વિશેની ચર્ચાઓ 14મા અધ્યાયની શરૂઆતમાં કરીશું. હરે કૃષ્ણ મહામંત્રના રેફરન્સ 6 અધ્યાયના અંતે આપણે લેવા જઈ રહ્યા છીએ. બરાબર. તો ભગવાન હરિનું નામ બૃહદ નારદીય ઉપનિષદ, બૃહદ નારદીય પુરાણની અંદર આપેલું છે. કલિસંતરણ ઉપનિષદ જે યજુર્વેદનો ભાગ છે ત્યાં પણ આપેલો છે. હરે નામ એવ કેવલમ, કલો નાસ્તિ એવ નાસ્તિ ગતિરન્યથા. હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. ક્યાં આપેલો છે હરે કૃષ્ણ મહામંત્ર? યજુર્વેદમાં આપેલો છે. ક્યાં આપેલો છે? બ્રહ્માંડ પુરાણના ઉત્તરખંડની અંદર. ક્યાં આપેલો છે હરે કૃષ્ણ મહામંત્ર? બરાબર. બૃહદની બ્રહ્મવેદ પુરાણની અંદર શિવજી માતા પાર્વતીને સમજાવી રહ્યા છે હરે કૃષ્ણ મહામંત્ર વિશે. ત્યાં પણ છે એનો ઉલ્લેખ. આ બધા શાસ્ત્રના સંદર્ભ સાથે લેવલ 2 માં આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. અત્યારે તમે જે કોઈ મંત્રનું ચેન્ટિંગ કરતા હોય, જપ કરતા હોય, કરજો. તમે ઓમ નમઃ શિવાય કરતા હોય, શ્રી કૃષ્ણ શરણમ મમ કરતા હોય, કરો, કોઈ વાંધો નથી. ખાલી એક એમાં હરે કૃષ્ણ મહામંત્ર ઉમેરી દો. કારણ કે શ્રીમદ ભાગવતમ 11મો અધ્યાય 11મા સ્કંદ 5મો અધ્યાય 32મા શ્લોકમાં ભગવાન સ્વયં બોલી રહ્યા છે યજ્ઞે સંકીર્તન પ્રાયર યજંતી હિ સુમેધસ. ભગવાન વેદવ્યાસજી લખી રહ્યા છે કે ખરેખર બુદ્ધિશાળી મનુષ્ય હશે ને એને કળિયુગમાં ખબર પડશે કે શું? તો કે યજ્ઞે સંકીર્તન પ્રાયર, જે સંકીર્તન યજ્ઞ છે ને એ સૌથી શ્રેષ્ઠ યજ્ઞ છે. જપ છે ને સૌથી શ્રેષ્ઠ યજ્ઞ છે. જપ કરતા પહેલા પંચતત્વ મહામંત્ર બોલવાનો હોય છે. બરાબર. પંચતત્વ બોલીએ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શિવાસાદિ ગોર ભક્ત. આના વિશે આવતીકાલથી આપણે અધ્યાય પૂરો થઈએ એક માળા સાથે મળીને કરશું. આપણી આ પરંપરા છે અને બધા પરંપરા સાથે જોડાયેલા છે, બધા કરે છે. તમે બધા પણ કરી શકો છો અને એનાથી શું જીવન પરિવર્તન થાય એ પણ જોજો. બરાબર. તો મહામંત્ર હરે કૃષ્ણ મહામંત્ર 108 વાર અને એક વખત પંચતત્વ મંત્ર કેવી રીતના જપ કરશું આના વિશે હું કાલે તમને લાઈવ ડેમો આપવાનો છું. બરાબર. ત્યારે આપણે આના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. ઘરમાં આપણે કરી શકીએ છીએ, શેરીઓમાં કરી શકીએ. આના માટે કોઈ નિયમ નથી. હરે કૃષ્ણ મહામંત્ર નું ચેન્ટિંગ કરવામાં કોઈ નિયમ નથી. સ્વયં ચૈતન્ય મહાપ્રભુ, સ્વયં ભગવાન કૃષ્ણ આ ઉલ્લેખ કરી રહ્યા છે. આગળ પરિવાર સાથે હોય ત્યારે કરી શકાય છે. હવે એક વસ્તુ થઈ ગઈ જપ કરવાનું. બરાબર. જયારે કર્મ કરવાનું, જો અધ્યાય કર્મયોગ છે, ભગવાન ત્યાં સમજાવે છે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. બરાબર. ઇનડાયરેક્ટલી આપણે કહી રહ્યા છીએ
અને હવે ભગવાન 13મા શ્લોકની અંદર કહે છે, ઘણા બધાને એમ થાય કે ભગવાને ભોગ લગાડવાનું ક્યાં કહ્યું છે. ઘણા બધા એવા ધર્મ સંપ્રદાય છે જેમાં આ શ્લોક તો આવડે છે, યજ્ઞશિષ્ટાસીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષે ભુજ્યંતે તે ત્વગમ પાપા પચંત્યાત્મ કારણાત. બરાબર. તો ઘણા બધાને શ્લોક આવડે છે, પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન નથી, પ્રેક્ટિકલી એપ્લાય નથી કરતા. ભગવાન એમ કે છે કે ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે. ક્યારે? તો કે મુચ્યંતે સર્વ કિલ્બિષે, યજ્ઞ શિષ્ટાસીનો, યજ્ઞમાં આહુતિ આપેલું ભોજન. અહીંયા યજ્ઞ એટલે કૃષ્ણ, કૃષ્ણને અર્પણ કરેલું ભોજન. આગળ પણ ભગવાન, તમને એમ થાય યજ્ઞ એટલે કે કૃષ્ણને કેમ અર્પણ કરવાનું, તો એના માટે 9મા અધ્યાયના 26મા શ્લોકમાં પણ છે. ત્યાં ભગવાન બહુ ક્લિયર લખે છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. આ 2 શ્લોકને જયારે કનેક્ટ કરો ત્યારે ખબર પડે કે ભગવાન કૃષ્ણને ભોગ લગાડવાની વાત થઈ રહી છે અહીંયા. બરાબર. 9મા અધ્યાયનો 26મો શ્લોક, 13મા અધ્યાયનો 3જા અધ્યાયનો 13મો શ્લોક. તો ભગવાન કહે છે કે જે લોકો ભોગ લગાડે ને એ પાપ કર્મોથી બચી જાય છે. જે લોકો ભોગ લગાડ્યા વગર ખાય છે હંમેશા પાપ જ ખાય છે. તમને એમ થાય કે ભાઈ અમે તો પ્યોર વેજીટેરિયન છીએ પ્રભુજી, અમે તો માંસાહાર નહીં, ઈંડા નહીં, દારૂ નહીં, અમે કઈ રીતના પાપ કરીએ છીએ? તો હું તમને એક પ્રશ્ન પૂછું, તમારા પ્લેટમાં આવતી એક ઘઉંની રોટલી છે, બનવાની પ્રોસેસ તમને ખબર છે ને? ખેડૂત ઘઉં ઉગાડે છે ખેતરમાં ટ્રેક્ટરથી, બરાબર, એ ખેતરને ખેડે છે, કેટલા બધા જીવો મરી જાય છે, બરાબર. પછી બીજ બોવે છે, પાણી છોડે છે, એ પાણીમાં ડૂબી જવાથી કેટલા જીવો મરી જાય છે, બરાબર. પછી એમાંથી જયારે ઘઉંનું, બરાબર, ઉગે છે છોડવું, ત્યારે ખેડૂત શું કરે છે? દવાઓ છાંટે છે. એ દવાઓ છાંટવાથી કેટલા બધા જીવોની હત્યા થઈ જાય છે, મરી જાય છે, બરાબર છે. અને પછી એ ઘઉંને થ્રેસરમાં નાખી અને ફોતરા જુદા પાડે છે, ત્યારે કેટલા બધા જીવતા જીવ એની અંદર પીસાઈને મરી જાય છે. પછી કોથળામાં પેક થાય, ટ્રાન્સપોર્ટેશન માટે ટ્રકમાં લોડ થાય, ને ટ્રક છે યાર્ડમાં જાય, ટ્રકના ટાયરની નીચે કેટલા બધા જીવોની હત્યા થઈ જાય છે, બરાબર. યાર્ડમાંથી એ ઘઉં છે કરિયાણાવાળાની દુકાનમાં આવે અને ત્યાં કરિયાણાવાળા છે ઉંદેડા મારવાની દવાઓ મૂકેલી હોય, કોથળા તોડી ના નાખે એટલા માટે કેટલા બધા ઉંદેડાઓ મરી જાય છે. કાં ઘઉંને બચાવવાના. અને અલ્ટિમેટલી ઘઉં તમારી ઘરે આવે ને તમે ફ્લોર મિલમાં દળાવવા માટે મૂકો ને, પાવડર કરવા માટે, ત્યારે એમાં પણ નાના નાના જીવ હોય મૃત્યુ પામે છે. તમને શું લાગે છે આટલા બધા જીવ હત્યા થઈ તમારા પ્લેટમાં આવેલી રોટલી, તમને શું લાગે કે આખી જે પાપની ચેન છે એનું ફળ તમારે ભોગવવાનું નથી થતું? ભોગવવું પડે છે. જાણતા અને અજાણતા થયેલું બંને પાપ કર્મનું ફળ ભોગવવું પડે છે. પાપ કર્મનો આ સિદ્ધાંત છે. તમને એમ થાય કે અમે થોડા એમાં ડાયરેક્ટ ઇન્વોલ્વ છીએ, ઇન્વોલ્વ હોય કે ના હોય, તમે એના માટે કારણ બન્યા છો. કારણ કે તમારે રોટલી જોઈ છે એટલે આખી પ્રોસેસ ત્યાંથી બનેલી છે. એ પ્રોસેસ બનીને તમારે ત્યાં આવી, તમે એના સહભાગી છો, તો આ ફળ તમારે ભોગવવું પડે. અને જો આ પાપ કર્મમાંથી બચવું હોય ને, સીધો અને સરળ રસ્તો છે. શું? ભગવાનને અર્પણ કરી દો. જે કઈ તમે જમો છો, ડુંગળી લસણ વગરનું હોય, સાત્વિક ભોજન હોય, ભગવાનને અર્પણ કરી દો. ભગવાન બધા પાપનો ભાગ લઈ લે છે. આગળ ઘણા બધા એમ કે છે, શાસ્ત્રમાં ક્યાં લખ્યું છે નોનવેજ ના ખાવું જોઈએ? તો ભગવાન 14મા શ્લોકમાં કહે છે, અન્નાદ ભવતી ભૂતાની, બધા જીવો અન્નથી જીવી શકે છે. જો શેનાથી આપણે જીવવાનું છે? જીવોએ અન્નથી. અહીં લખ્યું છે માંસાદ ભવતી ભૂતાની, કે ભાઈ માંસ ખાઈને જીવો, લખ્યું છે? નહીં ને? ક્લિયર છે. અન્નાદ ભવતી ભૂતાની, પર્જન્યાત અન્ન સંભવ. અન્ન ક્યાંથી ઉત્પન્ન થાય? પર્જન્ય, વરસાદના કારણે. યજ્ઞાત ભવતી પર્જન્યો. અચ્છા, યજ્ઞ કોણ કરે? મનુષ્ય જ કરે ને, બરાબર. તો આ મનુષ્ય માટે ઉલ્લેખ છે અન્નાદ ભવતી ભૂતાની. તમને એમ થાય ભૂતો એટલે 84 લાખ યોની આવી ગઈ, તો સિંહ ક્યાં અન્ન ખાય છે? પણ અહીંયા વાત છે અન્નાદ ભવતી ભૂતાની, યજ્ઞા ભવતી પર્જન્યો. યજ્ઞ કરીને વરસાદ થાય. યજ્ઞ મનુષ્ય કરવાનો છે. આ મનુષ્ય માટેની વાત છે, મનુષ્ય અન્ન ખાવાની છે. અન્નાદ ભવતી ભૂતાની બહુ ક્લિયર છે. નોનવેજ નો ઉલ્લેખ છે જ નહીં, માંસાહાર નહીં, ઈંડા નહીં, નથી ઉલ્લેખ શાસ્ત્રમાં. વેદોમાં જ્યાં ઉલ્લેખ છે એ અલગ કન્ટેક્સમાં છે, તે આપણે ક્યારેક એની ચર્ચા પણ કરીશું. તો અહીંયા ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે આપણે વેજીટેરિયન બનવું જોઈએ અને ભગવાનને અર્પણ કરવું જોઈએ અને આ યજ્ઞ ચક્રનું પાલન કરવું જોઈએ, બરાબર. અને જો આપણે આ જે વેદોમાં જે ઉલ્લેખ થયો છે ને યજ્ઞ ચક્રનો, આગળ જે આપણે યજ્ઞ ચક્ર જોયું, એ યજ્ઞ ચક્રનું જો આપણે પાલન ના કરીએ ને તો આપણે પાપમય જીવન વ્યતીત કરીએ છીએ. આ યજ્ઞ ચક્ર છે. ભગવાન દ્વારા વેદો આવ્યા, વેદો દ્વારા આપણું નિર્ધારિત કર્મ કરવાની આપને ખબર પડી, આપને જ્ઞાન પ્રાપ્ત થયું, એ જ્ઞાન દ્વારા આપણે કાર્ય કર્યું, એ કાર્ય દ્વારા આપણને ફળ પ્રાપ્ત થયું. જો ફળ તમે લઈ લો ને તો આપણે ચોર થઈ ગયા. તો આપણે શું કરવું જોઈએ? તો કે ફળ છે ને એનું ભગવાનને ઓફર કરવું જોઈએ.
બરાબર, એનું યજ્ઞ કરવું જોઈએ. એ યજ્ઞ દ્વારા શું થાય? વરસાદ થશે, વરસાદથી અનાજ પ્રાપ્ત થાય, અનાજ દ્વારા આપણને ફૂલ પ્લેટ ભોજન પ્રાપ્ત થાય. અને જો એ ભગવાનને અર્પિત કરી દો ને, તો આ ચેન પૂરી થઈ ગઈ. ભગવાન તમારું તમને અર્પણ. ભગવાન એમાંથી કઈ લઈ લે છે? જરૂરથી ભગવાન લઈ લે છે, જરૂરથી ગ્રહણ કરે છે. સૂક્ષ્મ રીતના ભગવાન ગ્રહણ કરે છે. ગુલાબનું ફૂલ છે, હું તમને સૂંઘાડું, તમે સૂંઘો, તમે સ્મેલ આવે, અચ્છા તમે ગુલાબની પાખડીઓમાં લઈ લો છો. કોઈ એમ કે ભાઈ આમાં શું થયું? ગુલાબ તો આખું ને આખું જ છે, પણ એમાંથી તમે શું લઈ લીધું? સુગંધ લઈ લીધી. એવી રીતના ભગવાનને જયારે ભોગ લગાડો ત્યારે ભગવાન શું ગ્રહણ કરે છે? એમાંથી રસ ગ્રહણ કરે છે. શું ગ્રહણ કરે છે? રસ. શાસ્ત્રમાં ઉલ્લેખ છે, માતા લક્ષ્મીજી વિષ્ણુજીને પૂછે છે, બરાબર, ખૂબ જ ચર્ચાઓ છે. પ્રસાદનું ખૂબ જ મહત્વ છે, ભોગનું ખૂબ મહત્વ છે. તમે એક વખત જગન્નાથજીના પ્રસાદ વિશેની લીલાઓ સાંભળો. દેવાના દેવ મહાદેવ લલાયત છે જગન્નાથજીના પ્રસાદ માટે. અમથા કઈ જગન્નાથજીના મંદિરમાં લક્ષ્મીજી નથી બિરાજતા, અમથા વિમલા દેવી બિરાજતા નથી. એની પાછળ બહુ મોટા પ્રસંગો છે. પ્રસાદનું ખૂબ મહત્વ છે, ભોગ લગાડવાનું ખૂબ મહત્વ છે. અર્જુનને ભગવાન આટલું સમજાવે છે કે અર્જુન, કર્મ છોડીને જવાનું નથી, અને અર્જુન કર્મ કરવાનું છે. અને હવે અર્જુન તને ના સમજાતું હોય તો હું તને ઉદાહરણ આપું. ત્યારે ભગવાન એને જનક રાજાનું ઉદાહરણ આપે છે કે અર્જુન, જનક રાજાને કોઈ કર્મ કરવાની જરૂર હતી? જનક રાજા કોણ છે? બોલો, હરે કૃષ્ણ. જનક રાજા કોણ છે? સીતા માતા પિતાના માતાના પિતા. રામચંદ્રજીના સસરા, બરાબર ને? માતા સીતાજીના પિતાજી. હવે રામચંદ્રજીના સસરાને કોઈ નિયત કર્મ કરવાની જરૂર છે? કોઈ નથી. જે વિચાર કરો, જેના જમાઈ રામચંદ્રજી છે એ કોણ હશે? એ વ્યક્તિ મુક્ત આત્મા છે ઓલરેડી, ભગવત ધામની ટિકિટ કન્ફર્મ છે, છતાં જનક રાજા બધું કાર્ય કરે છે. બરાબર. શું કામ? એ ના કરે તો પાછળ વાળા ના કરે, પદભ્રષ્ટ થઈ જાય. બરાબર. તો ભગવાન જનક રાજાનું ઉદાહરણ આપે. પછી ભગવાન 21મા શ્લોકમાં અર્જુનને સમજાવે છે કે અર્જુન, યદ યદ આચરિત શ્રેષ્ઠતા તત્તત દેવેતરો જના. અર્જુન, શ્રેષ્ઠ માણસો જે કઈ કરશે ને, જે આદર્શ પ્રસ્થાપિત કરશે ને, સામાન્ય લોકો એનું અનુસરણ કરશે. કરે છે ને? આજકાલ આપણે જોઈએ છીએ ને કે હે ને, કહેવાતા આપણા બાળકો કોને ફોલો કરે છે? બોલીવુડ વાળાઓને. હોલીવુડ વાળાઓને. શેની જાહેરાતો કરે છે? જુગાર રમવાની, ગેમિંગ એપની, વ્યસનોની, બરાબર, વિમલની, આલ્કોહોલની. આપણા બાળકો એને રોલ મોડેલ સમજે છે, આપણા બાળકો એને ફોલો કરે છે. જો આપણા બાળકો ના રોલ મોડેલ નરસિંહ મહેતા હશે, આપણા બાળકોના રોલ મોડેલ શ્રી પ્રભુપાદજી હશે, સદગોસ્વામી આચાર્ય હશે, ભગવાન શ્રી કૃષ્ણના પરમ 12 મહાજનોમાં મહાજનો હશે, તો આપણા બાળકો એને ફોલો કરશે. પણ આજકાલ ખબર જ નથી કે રોલ મોડેલ કોને કહેવાય. બરાબર છે. તો અહીંયા ભગવાન સમજાવે છે, અર્જુન, તું જેવું કરીશ ને તને ફોલો કરશે. અર્જુન, યુદ્ધ ભૂમિ છોડીને તું ભાગી જઈશ ને, તો આગળ પણ કેટલાય બધા ઘરમાંથી સન્યાસીઓ નીકળશે. તને એમ લાગે કે તું અહીંયા કંટાળી ગયો છે ને તારે યુદ્ધ ભૂમિ છોડવી છે? અરે, કળિયુગની અંદર ઘરમાં માણસો કંટાળેલા છે. કોઈક પૈસાથી, કોઈક માનસિક પરિસ્થિતિ, કોઈક આર્થિક પરિસ્થિતિ, કોઈક સાસુથી, કોઈક વહુથી, કોઈક દીકરાથી, કોઈક પિતાથી, કોઈક જોબથી, કોઈક બિઝનેસથી. છે ને? બધા કંટાળેલા છે જગતની અંદર. તો જો કંટાળીને સંસાર છોડવાની વાત હોય ને, તો ભગવાન કહે છે અર્જુન, દરેક ઘરમાંથી નીકળશે તારી જેમ. છોડો ઘર બાર, ચલો હરિદ્વાર. આવું આદર્શ પ્રસ્થાપિત ના કર, નિયત કર્તવ્ય કર્મ કર. એ પૃથા પુત્ર, હજી તને ના સમજાતું હોય તો હું તને મારું ઉદાહરણ આપું છું. ભગવાન 22મા શ્લોકમાં કહે છે અર્જુન, તને મારું એક્ઝામ્પલ આપું. મારે આ જગતની અંદર કોઈ કર્મ કરવાનું હોતું નથી, કોઈ પણ નહીં. 3 લોકમાં નિર્ધારિત કરેલું મારું કોઈ કર્મ નથી. મને કોઈ વસ્તુનો અભાવ પણ નથી, છતાં હું પણ કર્મ કરું છું. હું કૃષ્ણ તરીકે આવું છું, રામચંદ્રજી તરીકે આવું છું, પરશુરામ તરીકે આવું છું. હું કર્મ કરું છું. તારે પણ કર્મ કરવું જોઈએ. ભગવાન સમજાવે છે. આ બધું જ્ઞાન આપતા અર્જુનના મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે કે ભગવાન, ભગવદ્ ગીતા તમે ખૂબ સરસ જ્ઞાન આપ્યું, સરસ તમારા પરંપરામાં આવનારા પુરુષો સમજાવી રહ્યા છે, છતાં ભગવાન એવું થાય કે ક્યારેક એવું થાય ને, પાપ કર્મ તો થઈ જાય છે. તો ભગવાન, એવી કઈ શક્તિ અંદર છે કે જે બળજબરીથી પાપ કર્મ કરાવતી હોય એવું મને લાગે છે? ભગવાન, આવું શું છે કે આપ જો તમારો આ બધાનો અનુભવ છે, ક્યારેક ઝઘડો થાય, બરાબર, કોઈ સાથે મતભેદ થાય, ન બોલવાના શબ્દ બોલાઈ જાય. ક્યારેક તો બરાબર ખૂબ જ કોઈ ક્રોધી સ્વભાવ હોય, તમોગુણમાં હોય, રજોગુણમાં હોય તો હાથાપાઈ પણ થઈ જાય ને. ક્યારેક તો ફેમિલીમાં સગા ભાઈ સાથે, સગા પિતાજી સાથે, બરાબર, પપ્પા સાથે જીભા જોડી, બરાબર, ના બોલવાના શબ્દો બોલાઈ જાય. પણ થોડોક સમય થાય ને
જયારે ક્રોધ ઓછો થાય ને ત્યારે ખબર પડે કે સાલું ખોટું થઈ ગયું. આ એ જ પપ્પા છે જેની આંગળી પકડીને હું મોટો થયો. આ એ જ મારો મોટો ભાઈ છે જેની આંગળી પકડીને હું મોટો થયો છું. બરાબર. પછી આપણને થાય સાલું આવું કેમ થઈ ગયું, મારો સ્વભાવ ત્યારે એવો કેમ થઈ ગયો હશે. એ પ્રશ્ન છે ને ખૂબ પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછે છે ને અર્જુન. ત્યારે ભગવાન જવાબ આપે છે 37મા શ્લોકમાં, હે અર્જુન, આનું કારણ છે રજોગુણ માંથી ઉત્પન્ન થયેલો કામ. ગઈકાલે આપણે જોયું હતું ને, પતનના કેટલા કારણ છે? 9 સ્ટેજ છે. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે સુપજાયતે સંગાર સંગાયતે કામ કામાત ક્રોધો વિજાયતે. 62મો 63મો શ્લોક શ્રીમદ ભગવદ ગીતા. ભગવાન ફરીથી અહીં કહે છે કે અર્જુન, એનું એક જ કારણ છે કામ. અસીમિત ઈચ્છાઓ જે છે ને, કામ ઉત્પન્ન, જે કામના બે અર્થ, કામ વાસના અને કામ એટલે અસીમિત ઈચ્છાઓ. અને એ જે કામ છે એ પછી ક્રોધનું રૂપ ધારણ કરી લે છે. અને એ આ જગતનું સર્વપક્ષી ને મહાપાપી શત્રુ છે. ભગવાન સમજાવે છે કામ છે કેવો છે? સર્વભક્ષી અને મહાપાપી શત્રુ છે. એટલા માટે કામ છે એ સૌથી મોટો શત્રુ છે. અને આગળ ભગવાન કહે છે નર્કના 3 દ્વાર છે. કયા નર્કના 3 દ્વાર છે? હવે 2 શ્લોક બાકી છે, હમણાં આપણે કન્ક્લુડ કરીશું. બરાબર. કયા નર્કના 3 દ્વાર છે? કામ, ક્રોધ, મોહ, લોભ. એ તો 4 થઈ ગયા, હું તો 3 પૂછું છું. ક્રોધ और मोह, लोभ. કામ, ક્રોધ અને લોભ. બરાબર. આ 3 છે નર્કના દ્વાર છે. ભગવાન અર્જુનને કહે છે કામ આનું કારણ છે. તો અર્જુનના મનમાં પ્રશ્ન ઉઠે, ભગવાન કેટલો કામ હોય? બધાને એક સરખો હશે બધાની અંદર? તો ભગવાન કહે છે અર્જુન, એવું નહીં. અગ્નિ ધુમાડાથી, અગ્નિ હોય એમાં ધુમાડો ઉપર હોય, તમે ફૂંક મારો, ધુમાડો દૂર જતો રહે, અગ્નિ દેખાય આપણને. બરાબર. બહુ સરળ છે. પહેલાના જમાનામાં માતાજીઓ ચૂલામાં રસોઈ બનાવતા, ઓલી ફૂંકણી રાખે, ફૂંક મારે, ધુમાડો દૂર થઈને અગ્નિ પ્રગટ થાય. બરાબર. કોકમાં આટલી કામની માત્રા હોય, ખાલી ફૂંક મારો ને, એને એક વખત હરે કૃષ્ણ મહામંત્ર એક વખત લેવલ 1 એને આપી દો ને, કામની માત્રા એટલી તરત એનામાં ઓછી હોય ને, તરત ભગવત ભક્તિ પ્રગટ થઈ જાય કોકમાં. બીજા એક પ્રકારના એવા વ્યક્તિઓ છે કે જે દર્પણ ધૂળથી, દર્પણ એટલે અરીસો, ધૂળ સાફ કરવી હોય તો મહેનત પડે ને. આ બધા માતાજીઓ છે, ઘરે બહુ મોંઘુદાર ફર્નિચર તો બનાવી નાખીએ, કેટલા બધા અરીસા મિરર મૂકી દઈએ, પણ સાફ કરવાનું થાય ત્યારે ખબર પડે કે આમાં બહુ મહેનત છે. બરાબર. તો આમાં મહેનત છે. તો કોક વ્યક્તિ એ પ્રકારના છે કે જેમાં કામ વાસના વધારે પ્રબળ છે, તો એમાં ઘસી ઘસીને સાફ કરવું પડે, વાર લાગે. લેવલ 1 1 વાર, 2 વાર, 3 વાર, લેવલ 2 પછી ધીમે ધીમે કામ ઓછું થાય. અને અમુક જીવાત્મા એવા છે કે જે ભ્રૂણ ગર્ભાશયથી આવૃત હોય. માતાના ગર્ભમાં બાળક હોય, 9 મહિના પહેલા બહાર આવી શકે પુષ્ટ થઈને સંપૂર્ણ માત્રામાં? ઇઝ ઇટ પોસિબલ? નહીં ને. 9 મહિના સુધી કોઈ ઓપ્શન નથી બહાર નીકળવાનો. એવી રીતના અમુક માણસોના એટલા બધા કર્મ હોય, સુકૃતિઓ પ્રાપ્ત ના હોય, ખૂબ જ વાર લાગે. કામમાંથી બહાર નીકળવું ખૂબ અઘરું પડતું હોય છે. તો અલગ અલગ માત્રા છે. ભગવાને અલગ અલગ માત્રા તો તમે કીધી છે. તો કામ શું કરે? કામ કોઈનામાં હોય શું કરે? ત્યારે ભગવાન એમ કહે છે કે કામ છે ને એ જીવાત્માની શુદ્ધ ચેતનાને ઢાંકી દે છે. જીવાત્માની જે શુદ્ધ ચેતના છે એને ઢાંકી દે છે. અને અર્જુન, આ કામ એવો છે ને બેટા, એ સંતુષ્ટ જ ના થાય. ભગવાન અર્જુનને સમજાવે છે, અર્જુન કામ કેવો છે? અરે કામ છે શાસ્ત્રોમાં એને, બરાબર, અગ્નિમાં પેટ્રોલ નાખવું આની સાથે સરખાવેલું છે. અગ્નિમાં પેટ્રોલ નાખો તો અગ્નિ કોઈ દિવસ એમ કે બસ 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 હવે પેટ્રોલની જરૂર નથી, હું પ્રગટી ગઈ. અગ્નિ કોઈ દિવસ આવું કે? શું લાગે કે પેટ્રોલના ટેન્કરોના ટેન્કર નાખી દો, બરાબર, એ અગ્નિ છે ગામના ગામ, શહેરના શહેરને ધ્વંસ કરી નાખશે, જંગલોના જંગલો નાશ કરી નાખે. કામ કદાપી કોઈનો સંતોષ થતો નથી. ભગવાન તમે કહી દીધું કામ કેટલો છે, બધું કહી દીધું. હવે એ તો કયો, આનું એડ્રેસ તો કયો? ખબર પડી ગઈ. પાપનું કારણ ખબર પડી ગઈ, મહાન શત્રુની ખબર પડી ગઈ. આને કંટ્રોલમાં લાવો. રે છે ક્યાં ભગવાન? આવડા મોટા શરીરમાં. ત્યારે ભગવાન કહે છે ઇન્દ્રિય, મન અને બુદ્ધિ કામના નિવાસ સ્થાન છે. ક્યાં ક્યાં રહે છે કામ? ઇન્દ્રિય, મન અને બુદ્ધિ. આ 3 જગ્યાએ, જેના દ્વારા વાસ્તવિક જ્ઞાન ઢંકાઈ જાય. ભગવાન આ ઇન્દ્રિય, મન, બુદ્ધિ 3 જગ્યાએ કામ રહે છે, તો હવે 3 જગ્યાએ આને કંટ્રોલ કેમ કરવું? ઇન્દ્રિયને કંટ્રોલ કરવો, મનને કંટ્રોલ કરવો, બુદ્ધિને બરાબર કંટ્રોલ કરવું. ભગવાન કઈક રસ્તો આપો. આમાંથી કોઈ ચડિયાતું છે? ત્યારે ભગવાન 41મા શ્લોકમાં કે જે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, બરાબર, શરૂઆતમાં ઇન્દ્રિયોનું નિયમન કર, કારણ કે આ જે છે કામ એ આત્મ સાક્ષાત્કારનો વધ કરનાર છે. અને હવે આમાં તારે એડ્રેસ જોઈતું હોય તો મેં એડ્રેસ આપ્યું છે, અને તારે એ પૂછવું છે કે આમાં સૌથી બળિયો કયો, કોને આપણે ટાર્ગેટ કરવાનો છે? ત્યારે ભગવાન કહે છે કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી. જળ પદાર્થ એટલે શરીર,
અને કર્મેન્દ્રિય એટલે આપણી જે ઇન્દ્રિયો છે એ 5 જ્ઞાનેન્દ્રિય 5 કર્મેન્દ્રિય છે આના કરતા શરીર કરતા ચડિયાતું. અચ્છા, ઇન્દ્રિયો કરતા તો કે ઇન્દ્રિય કરતા મન ઇન્દ્રિય કરતા વધારે ચડિયાતું, કારણ કે મન છે ઇન્દ્રિયોનો રાજા છે. અને બુદ્ધિ તો કે બુદ્ધિ તો મનથી પણ વધારે ઉચ્ચતર છે. અને એના કરતા કોઈ ઉચ્ચતર છે ભગવાન? તો કે હા, બુદ્ધિથી પણ શ્રેષ્ઠ છે આત્મા. તો હવે કોને ટાર્ગેટ કરીશું તો બાકીના બધા કંટ્રોલમાં આવી જશે? તો કે આત્મા. એક સરસ મજાનું અહીંયા કઠોપનિષદનો શ્લોક રેફરન્સ એના ઉપરથી બનાવેલું સરસ મજાનું પિક્ચર તમારી સામે છે. 5 ગોળા છે એ 5 ઇન્દ્રિય છે, મન છે એ લગામ છે, અને બુદ્ધિ છે એ અહીં સારથી બનીને બેઠો છે, અને પાછળ આત્મા છે એ રથી છે. આત્મા પાછળ બેઠો છે. હવે અત્યારે આપણા બધાનું એવું છે કે આત્માને કોઈ ખોરાક નથી મળતો, એટલે આત્મા કેવો છે? નિર્બળ છે. આત્મા નિર્બળ છે. અને બુદ્ધિ છે ને એ સ્વતંત્ર થઈ ગઈ છે. અને બુદ્ધિ છે ને એને ભગવદ ગીતા વાંચી નથી, એટલે બુદ્ધિ કેવી છે? ભૌતિક બુદ્ધિ છે. આપણી બુદ્ધિના 2 પ્રકાર, આધ્યાત્મિક, ભૌતિક. આપણી બુદ્ધિ કેવી? ભૌતિક. અડધી રાત્રે ઇન્દ્રિયો, આ જીભ છે ને, જીભ, એને મંચુરિયન ખાવાની ઈચ્છા થાય રાત્રે 12 વાગે. રાત્રે 12 વાગે આ જીભને, બરાબર, ઈચ્છા થાય, મનને વાત કરે, એટલે મન હા બરાબર છે, વાત તો સાચી છે, બહુ ટેસ્ટી હોય છે હો ભાઈ મંચુરિયન. ઈચ્છા પ્રગટ કરે. કોણ? ઇન્દ્રિય ઈચ્છા પ્રગટ કરી, મનને ટ્રાન્સફર કર્યું, મને વાત કરી, ના ના સાચી વાત છે ઇન્દ્રિય તારી, આપણે 2 મળીને ભોગ કરીએ, રાત્રે 12 વાગે મંચુરિયન ખાવું છે. હવે આ બધું ક્યાં ગયું? છેલ્લે બુદ્ધિ આગળ. બરાબર, બુદ્ધિ છે એનું વિષય શું? સારા સારનો વિવેક કરવો. પણ બુદ્ધિ ભૌતિક બની ગઈ છે, વિવેક બુદ્ધિ ભૂલાઈ ગઈ. ત્યારે બુદ્ધિ એને હેલ્પ કરશે. હા, હું ગાઈડ કરું છું, ક્યાં રાત્રે 12 વાગે મંચુરિયન મળે, હાલ હું તને લઈ જાઉં છું. બરાબર, આપણે ત્યાં જઈએ, ખાઈ પીને મજા કરીશું. પણ આ બુદ્ધિ ભૌતિક છે. જ્યારે તમે આત્માને આત્માનો ખોરાક આપશો, આત્માનો ખોરાક શું છે? ભગવાનનું નામ. આગળ આવશે. આત્માનો ખોરાક છે ભગવાનનું નામ. આત્માનો સરસ ખોરાક ભૌતિક કર્મ નથી. જ્યારે તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા થશો, જ્યારે તમે બુદ્ધિને ભગવદ ગીતામાં લગાડશો, ત્યારે તમારી બુદ્ધિ આધ્યાત્મિક થાય. ત્યારે અડધી રાત્રે 12 વાગે વિચાર આવે ને મંચુરિયન ખાવાનો, મન વિચાર કરે, ઇન્દ્રિયો ઈચ્છા કરે, ત્યારે એ મન પ્રપોઝલ લઈને બુદ્ધિ પાસે જશે ને, ત્યારે બુદ્ધિ આધ્યાત્મિક હોવાના કારણે બુદ્ધિ મનને કહેશે, રહેવા દેજો ભાઈ, રાત્રે 12 વાગે મંચુરિયન ના ખવાય, પેટ બગડશે, તબિયત બગડશે, આ યોગ્ય સમય છે નહીં, આ યોગ્ય વસ્તુ છે નહીં ખાવા માટેની. બરાબર. શું કામ થયું? બુદ્ધિ આધ્યાત્મિક થયું. શું કામ થયું? આત્મા પ્રબળ થયો. આત્મા અત્યારે બુદ્ધિ છે આત્માના અંડર કંટ્રોલમાં છે. આ સમજવાનું છે આપણે. બરાબર. મન, બુદ્ધિ, આત્મા અલ્ટિમેટલી જ્યારે કૃષ્ણમાં લાગે તો ઇન્દ્રિયો એની મેળે મેળે બરાબર કંટ્રોલમાં આવે. પણ આ ભગવદ ગીતાના જે કર્મયોગના અધ્યાયમાં ઘણું બધું આપણે શીખ્યું કે આપણે જપ કરવો જોઈએ, ભોગ લગાડવો જોઈએ. ખરેખર કર્મ અને કર્મયોગ આની વ્યાખ્યા મેં તમને બધાને પૂછી, તમે બધા ચેટ બોક્સમાં લખી પણ હશે, હમણાં હું વાંચું છું. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે